इमम् अद्भुतं केशवार्जुनयो पुण्यं हृष्यामि च मुहुर्मुहुर्। હે રાજા, જ્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા આ અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું, ત્યારે પ્રતિ ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. તચ્ચ સંસ્મૃત્ય રૂપમત્યદ્ભુतं હરે વિસ્મયો મે મહાન રાજમ હૃષ્યામિ ચ પુનઃ પુનઃ. હે રાજા, જ્યારે હું ભગવાન કૃષ્ણના અદ્ભુત રૂપનું સ્મરણ કરું છું, ત્યારે હું વધારે ને વધારે આશ્ચર્યચકિત થઈ જાઉં છું તથા વારંવાર હર્ષ વિભોર થઈ જાઉં છું. યત્ર યોગેશ્વરઃ કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રી વિજયો ભૂતિ ધ્રુવા નીતિર્મિતિર્મમ. જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ તેમજ નીતિ પણ નિશ્ચિતપણે રહે છે, એવો મારો મત છે. ઓમ તત્સત ઇતિ શ્રીમદ ભગવત ગીતાસુ ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યાયામ યોગ શાસ્ત્રે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે મોક્ષ સંન્યાસ યોગો નામ અષ્ટદશોધ્યાય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે હરે રામ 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 હરે હરે હરે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ દીપલ માતાજી. હરે કૃષ્ણ. હેતલ દવે માતાજી. હરે કૃષ્ણ અને પ્રભુ. દીપ્તિ પરમાર માતાજી. હરે હરે કૃષ્ણ. ત્રણેય માતાજી ખૂબ સરસ શ્લોકનો પઠન અને ખૂબ સરસ શ્લોકનો અનુવાદ લીધો. તમારો ત્રણેયનો ખૂબ ખૂબ આભાર. આજનું ચેપ્ટર ખૂબ મોટું છે એટલે શ્લોક પઠનમાં બે માતાજીઓ હતા આજે. ખૂબ સરસ માતાજી. થેન્ક યુ. આવીને આવી સેવા ભવિષ્યમાં પણ. હરે કૃષ્ણ ભાવના માતાજી. આવીને આવી શ્લોક પઠનની સેવા ભવિષ્યમાં પણ ચાલુ રાખો એવી ભગવાનને પ્રાર્થના કરીએ અને તમે બધા માટે પ્રેરણાદાયી બનો. ખૂબ સરસ તમારું શ્લોકનું પઠન ખૂબ સરસ થાય છે બંને માતાજીઓ. એકદમ ઉચ્ચારણ એકદમ શુદ્ધ હોય છે અને અનુવાદ દીપ્તિ માતાજીનો એકદમ સરસ હોય છે. એવું લાગે નહીં કે વાંચીને બોલતા હોય છે. ખૂબ સરસ લાગે સાંભળવું. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. ઓકે, અને તમે બધા પણ ખૂબ ધન્યવાદ ને પાત્ર છો કે 18મા દિવસે શ્લોક પઠનમાં 7:15 વાગ્યાથી ઘણા બધા જોઈન થઈ ગયા. હું જોતો હતો 7:15 થી. લલિત કુમાર વેદ પ્રભુ, ભાવના માતાજી, અમિતા માતાજી, ખૂબ સરસ. ભાવેશજી, ભાવનાબેન, ભૂમિકાજી, ભૂપેન્દ્ર પટેલજી, ધર્મપાલજી, ગાયત્રીજી, હિનાજી, હેમાજી, હેતલ દવે, હેતલજી, હેતલ માતાજી, હિતેશજી, જાગૃતિજી, જતીન પ્રભુ. હરે કૃષ્ણ. જયેન્દ્ર પંચાલજી. હરે કૃષ્ણ જયેન્દ્રજી. હરે કૃષ્ણ. સમા માતાજી, મનીષજી, મંજુલાજી, મીનાબેન રાવલ, રાજેન્દ્ર પંડ્યા, રાજેશ લક્ષદેવજી, સરોજજી, ઉષાજી, વેલુભા પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. રાકેશ મકવાણાજી. હરે કૃષ્ણ. ગુરુનાથ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રદીપ કુમારજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુ. ખૂબ ખૂબ આભાર. 18મા દિવસે પણ તમે બધા સમયસર જોડાઈ ગયા છો. હરે કૃષ્ણ. આજે ખૂબ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે અને ખૂબ જ હરે કૃષ્ણ પ્રભુજી. ચેપ્ટર છે તો આપણે મંગળાચરણ લઈ જ લઈએ અને શરૂઆત કરી દઈએ. તો શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ અને રાધા ગોવિંદ ના આશીર્વાદ આપણે માગીએ, એમની કૃપાની યાચના કરીએ. બધાને મારા હરે કૃષ્ણ છે. થેન્ક યુ ફોર જોઈનિંગ. તો રાધા ગોવિંદજીને વિનંતી કરીએ, એમની અનુકંપા માટે પ્રાર્થના કરીએ. ભગવાન અનુકંપા આપો. બધા ભક્તો ઉપર કૃપા કરો છો. હરે કૃષ્ણ ભરતભાઈ પંડ્યા. તો મંગળા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. શરૂઆત કરીએ મંગળાચરણથી. મારી સ્લાઇડ વિઝિબલ છે ને ગુરુનાથ પ્રભુ? હરે કૃષ્ણ. હા પ્રભુજી. હરે કૃષ્ણ. ઓકે, તો
ભગવાનના શાશ્વત ભક્તો શ્રીલા પ્રભુપાદજી, જયા પતાકા સ્વામીજી મહારાજ, નામાનિષ્ઠા દાસ પ્રભુ, ધર્મેશ્વર કૃષ્ણદાસ પ્રભુ, કેતન પારેખજી અને બધા ભગવાનના ભક્તો કે જે ભગવાનનું જ્ઞાન વિશ્વના દરેક શેરીઓમાં, દરેક ગલીઓમાં નિસ્વાર્થ ભાવે વહેંચી રહ્યા છે. બધા ભક્તોને આપણે પ્રાર્થના કરીએ કે એના જેવી ભક્તિ, કૃષ્ણ ભક્તિ આપણને મળે. તો સૌપ્રથમ અર્જુનજી, ભગવાનના શાશ્વત ભક્ત, પ્રાર્થના કરીએ કે એમના જેવી ભક્તિ આપણને મળે. શ્રીલા પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મે શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતા પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપ સાગર જાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વેતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि हरि प्रिये. वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद भगवद गीता श्रीमद भागवतम की जय. सद्गुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण. हरे कृष्ण एवरीवन. हरे कृष्ण. थैंक यू फॉर જોઈનિંગ. કઈ ક્વેશ્ચન હોય કે તમે લખીને નોટ બનાવી રાખજો. આપણે છેલ્લે આપણે ક્વેશ્ચન આન્સર લઈશું. હરે કૃષ્ણ. રવિરાજજી જોડાઈ ગયા છો તમે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. રવિરાજ પંડ્યા, ડોક્ટર દીપ્તિ. યસ, ડોક્ટર દીપ્તિ આવી ગયા છે. ઓકે, એમને પોસ્ટ બનાવી દીધા છે. રવિરાજજી આવે તો મને. હરે કૃષ્ણ પ્રભુજી. હા પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ. પરેશ શાહ પ્રભુ વેલકમ. દીપાલી માતાજી, યાત્રીજી, વૈભવીજી, ઉષાજી જે હમણાં જોઈન થયા છે. શોભા માતાજી હરે કૃષ્ણ. થેન્ક યુ ફોર જોઈનિંગ. 18મા દિવસે પણ સતત જોઈન રહેવું. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પરેશ પ્રભુ. વેલકમ પ્રભુ, વેલકમ. થેન્ક યુ. એડવોકેટ સંગીતા માતાજી હરે કૃષ્ણ. આરતી મેવાડા માતાજી, અભિષેકજી હરે કૃષ્ણ. મહિપાલસિંહજી જોડાઈ ગયા છે આપણી સાથે. લલિત કુમાર વેદ પ્રભુ હરે કૃષ્ણ. અતુલા માતાજી હરે કૃષ્ણ. અજીત કુમાર ચાવડાજી હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. આજે હરે કૃષ્ણ એવરીવન. થેન્ક યુ ફોર જોઈનિંગ. આજનું ખૂબ લેન્ધી, ખૂબ લાંબુ ચેપ્ટર છે. હરે કૃષ્ણ. જનરલી બીજો ચેપ્ટર, બીજો અધ્યાય આપણે જોઈ તો ગીતાનો સાર, એમાં પણ ઘણા બધા શ્લોક હતા. સેમ આ ચેપ્ટર ની અંદર પણ 78 શ્લોકા છે. જે લોકો શ્લોક પઠનમાં હાજર રહ્યા છે એમને ખ્યાલ હશે. તો શરૂઆત કરી દઈએ. હરે કૃષ્ણ. ઓકે, તો હું તમારી પાસે એડવાન્સમાં ક્ષમા માંગુ છું, કારણ કે આજે હું તમારો સમય થોડો વધારે લેવાનો છું. કારણ કે 1 કલાકમાં 18મો અધ્યાય પૂરો કરવો એ આમ જોઈએ તો શક્ય જ નથી. ખરેખર 18મા અધ્યાયને ખાલી દરેક શ્લોક સમજવા માટે જો આપણે લઈએ સેશન તો 3 થી 4 કલાકનું સેશન જોઈએ. છતાં આપણે ઇમ્પોર્ટન્ટ શ્લોક આપણે કવર કરીએ તો પણ મિનિમમ 1.5 કલાક જેવો સમય લાગે. કારણ કે આ કન્ક્લુડિંગ ચેપ્ટર છે, ભગવદ ગીતાનો સાર. એક બીજા ચેપ્ટરમાં પણ ભગવાન આપે છે અને ફરીથી એક વખત ભગવદ ગીતાનો સાર આપે છે. 18મો અધ્યાય, 15મો અધ્યાય ઘણા બધા રેગ્યુલર આનું પઠન કરતા હોય. ચેપ્ટરનું નામ છે મોક્ષ સંન્યાસ યોગ અથવા ત્યાગ.
બરાબર, ત્યાગનો સાર. બરાબર, તો તમને બધાને હું છેલ્લી વાર કહું છું કે આ બધી વસ્તુ બોલવાની કે સાંભળવાની કે આ જ્ઞાન વેચવાની મારી કોઈ જ યોગ્યતા નથી. પણ આ એક આદેશ, ગુરુનો આદેશ ફોલો કરી, ઓર્ડર ફોલો કરી અને આ જ્ઞાન આપવાની હું કોશિશ કરું છું. તો શરૂઆત કરીએ. પહેલો શ્લોક. અર્જુન ઉવાચ સંન્યાસસ્ય મહાબાહો તત્વમિચ્છામિ વેદિતુમ ત્યાગસ્ય ચ ઋષિકેશ પૃથ્થકેશી નિષૂદન. અર્જુન કહે છે, હે મહાબાહો, હું સંન્યાસ નો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું. અને હે કેશી નિષૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન એટલે સંન્યાસ આશ્રમ વિશે પણ જાણવા ઈચ્છું છું. અર્જુનજીને ખબર છે કે હવે ભગવદ ગીતા ઓલમોસ્ટ પૂર્ણ થવામાં છે. બરાબર, એટલે તે આદરતા બતાવવા માટે ભગવાનને બે અલગ અલગ નામથી બોલાવે છે, ઋષિકેશ અને કેશી નિષૂદન. આપણા ઘણા મિત્રો હોય, બરાબર, તો આપણે એને અલગ અલગ નામે બોલાવીએ ને, પેલા નામથી બોલાવીએ, પછી એની સરનેમ હોય તો આપણે શું છે પટેલ બોલાવે, હજી આગળ કે મને એમ. બરાબર, એટલે મિત્રની ભાવનાથી બે નામથી, આદરભર્યા નામથી બોલાવે છે. બરાબર, તો અર્જુનજી પણ ભગવાનનું ધ્યાન ખેંચવા માંગે છે એટલે બે અલગ અલગ નામ આપે છે. તો મને ફટાફટ કોણ જવાબ આપશે? ચલો, ઋષિકેશ અને કેશી નિષૂદન બે શબ્દ, ભગવાનના બે નામ નો અર્થ. હરે કૃષ્ણ. મ્યુટ રાખજો શોભા માતાજી. ઓકે, યસ. ડોક્ટર દીપ્તિ પંડ્યા, તમે ઋષિકેશ નો અર્થ મને કહેશો? હરે કૃષ્ણ, પ્લીઝ. હરે કૃષ્ણ. ઇન્દ્રિયોના સ્વામી ઋષિકેશ એટલે. ઇન્દ્રિયોના સ્વામી. યસ. લલિત કુમાર વેદ પ્રભુ, કેશી નિષૂદન નો તમે અર્થ? કેશી નામના દૈત્યનો વધ કરનાર. બરાબર છે. અતુલા માતાજી, તમે કઈ એડ કરવા માંગો છો કે તમે એગ્રી છો બે સાથે? હરે કૃષ્ણ. બે સાથે એગ્રી છું. બરાબર, એક્ઝેક્ટલી. ખૂબ સરસ, થેન્ક યુ સો મચ. અર્જુનજી ઋષિકેશ તરીકે બોલાવે છે. ઋષિકેશ એટલે ઇન્દ્રિયોના સ્વામી, અને બીજો એવો પણ અર્થ થાય કે ભક્તોની ઇન્દ્રિયોને ભગવાન દોરવણી કરે એટલે પણ ઋષિકેશ. બીજું કેશી નિષૂદન. કેશી નામનો એક દૈત્ય હતો. બાજુમાં તમે ઘોડો જોવો છો ને, મોટો બધો ફોર્સ, તો એ કેશી નામનો દૈત્ય ઘોડાના સ્વરૂપમાં આવતો, વિશાળ. તો આવો જે દૈત્ય છે, સૌથી પાવરફુલ દૈત્ય હતો, એનો વધ ભગવાને કર્યો હતો, એટલે કેશી નામનો દૈત્ય. તો આધ્યાત્મિક જીવનની અંદર આવતા આવા ઘણા બધા સંશયો છે, એ કેશી નામના દૈત્ય જેવા વિશાળ છે. આ બધાને ખૂબ ડાઉટ હોય, ખૂબ શંકા હોય. તો આવા દૈત્યોનો વધ છે એ ભગવાન કરે, તો ભક્તો છે એ ભગવાનને પ્રાર્થના કરે, તો બોલાવે કે હે કેશી નિષૂદન. આપણા મનમાં પણ ક્યારેક શંકા હોય, ડાઉટ હોય, કોઈ નિર્ણય પર ના આવતા હોય, ઘણા બધા રસ્તાઓ ફાટા પડતા હોય, બરાબર, તો ભગવાનને યાદ કરવાના, ભગવાનને વિનંતી કરવાની કે હે કેશી નિષૂદન, તમે જેમ કેશી દૈત્યનો નાશ કર્યો તેમ મારા મગજમાં રહેલો જે દૈત્ય છે એમને પણ તમે નાશ કરો ને ભગવાન. ઋષિકેશ, ઇન્દ્રિયોના સ્વામી, જેની પાછળ એસ લાગે એટલે દેવેશ, દેવોના સ્વામી. બરાબર, તો આ રીતના અર્જુનજી બે નામથી પેલા શ્લોકમાં ભગવાનને બોલાવે છે. તો ભગવાન હવે આગળ જ્ઞાન આપે છે. શ્રી ભગવાન ઉવાચ કામ્યાનામ કર્મણામ ન્યાસમ સંન્યાસમ કવયો વિદુ સર્વ કર્મ ફલ ત્યાગમ પ્રાહુ ત્યાગમ વિચક્ષણ. કે ભૌતિક ઈચ્છા આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે, અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો ત્યાગ કહે છે. સંન્યાસ અને ત્યાગ એ બંને વચ્ચેનો જે થોડોક ડિફરન્સ છે એ ભગવાન પેલા શ્લોકમાં ક્લિયર કરે છે. સંન્યાસ એટલે કર્મનો ત્યાગ, ભૌતિક ઈચ્છાઓની આસપાસ જે કઈ છે એના આધારે જે કઈ કર્મો છે એનો ત્યાગ. પણ અત્યારે કહેવાય કે બહુ ઓછું જોવા મળે. કહેવાય ને કે નાશપ્રાય પ્રજાતિની અંદર અત્યારે સંન્યાસો, બરાબર, સંન્યાસીઓ બધા આવે, કારણ કે બધાને એવું થાય કે ભાઈ વિચારી જ ના શકાય ને, સંન્યાસી બનવું અત્યારે માણસો વિચારી ના શકે, કારણ કે બધું છોડી દેવાનું, આટલી બધી ઇન્દ્રિયોને ભોગવવાની વસ્તુઓ છે, બધું એન્જોયમેન્ટ છે, બધું છોડી દેવાનું. પછી શું કરવાનું? ભગવા પહેરી લેવાના, માથે શિખા રાખવાની, વાળ કપાવી દેવાના, બરાબર, અને પછી શું કરવાનું? તપ સાથે જીવન જીવવાનું. બરાબર, તો ભગવાન કે છે કે જે સંન્યાસ ના લઈ શકે તો ત્યાગ છે એ તો કરી જ શકે ને. આપણે બધા ભૌતિક જગતમાં જન્મ લીધો, આપણે બધા કર્મીઓ કહેવાય, બરાબર. તો આપણે બધા વિચારીએ કે ભાઈ હું શું કરી શકું, તો આપણે સંન્યાસ તો નથી લઈ શકતા, આપણા ઉપર ઘણી બધી જવાબદારીઓ છે. તો ભગવાન છે એ આપણને કે છે કે ભાઈ ત્યાગ કરી શકાય. કર્મ ફળોનો ત્યાગ કરવાની વાત છે, કર્મનો ત્યાગ નથી. વ્યવસ્થિત તમે સમજજો.
કર્મોના ફળનો ત્યાગ. આપને ભગવાન છે કે 5મા ચેપ્ટર થી કે છે, ઇવન બીજા ચેપ્ટર નો આઈ થિંક 47મો શ્લોક છે, બરાબર, કર્મણીય વાધિકાર હસ્તે માં ફલેશુ કદાચનમ, ત્યાંથી ચાલુ થાય છે કર્મ ફળનો ત્યાગ કરવો, કર્મ ફળનો ત્યાગ કરવો, બરાબર. એ શ્લોક તો બહુ ફેમસ છે, ઘણા બધા કોટ કરતા હોય છે, બરાબર. તો આપણું જે જીવન છે એટલે કર્મી તરીકેનું જે જીવન છે એમાંથી આપણે થોડુંક અપલિફ્ટ થઈ શકીએ, બરાબર, સંન્યાસ ના લઈ શકીએ તો આપણે ત્યાગ કરી શકીએ, કર્મ ફળોનો ત્યાગ કરી શકીએ. પછી ભગવાન છે એ આગળ 5મા શ્લોકની અંદર યજ્ઞ દાન તપ કર્મ ન્યત્યાજ્યમ કાર્યમેવ તત યજ્ઞોદાનમ તપશ્ચેવ પાવનાની મનીષિણા, કે યજ્ઞ દાન તથા તપ અથવા તપસ્યાના કર્મો કદાપી ત્યાગ કરવાના જોઈએ. મેં આની પહેલા પણ કીધું હતું કે આ 3 વસ્તુ છે, ભગવાન કે છે કે આ છોડવાની નથી, તે અવશ્ય સંપન્ન કરવા જોઈએ. ખરેખર યજ્ઞ દાન તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે છે. પાવનાની મનીષિણામ, કોઈ પણ સ્થિતિમાં યજ્ઞ દાન તપનો ત્યાગ નહીં કરવાનો. કારણ શું છે તો કે પાવનાની મનીષિણામ, ભગવાન છે કારણ આપતા જાય છે, બરાબર. કારણ કે પૂછે ને તો પાછળ બી કારણ શું કામ નથી છોડવાનું, ભગવાન કે હું જવાબ આપી દઉં. પાવનાની મનીષિણામ, મહાત્માઓને શુદ્ધ કરે. વિચાર કરો, મહાત્માઓ જે ઓલરેડી શુદ્ધ હોય, એટલી તપસ્યાઓ કરેલી હોય, પવિત્ર હોય, ખૂબ આધ્યાત્મિક જીવનમાં આગળ વધેલા હોય, એમને પણ શુદ્ધ કરે તો આપણું તો વિચારો શું થાય, બરાબર. તો યજ્ઞ ક્યારેય નથી છોડવાનું. યજ્ઞ એટલે શું, કયો યજ્ઞ અત્યારે કળિયુગની અંદર આપણે કરી શકીએ અને જે આપણે છોડી ના શકીએ, જે આપણે રોજ કરી શકીએ, કયો યજ્ઞ કરી શકીએ? સમા માતાજી, જપા મહામંત્ર. ભગવાન ક્યાં રેફરન્સ આપે છે? કોઈ તમને પૂછે કે ભાઈ જપ કરવાનું ક્યાં કીધું છે તમને? રોજ માળા લઈને બેસી જાવ છો, ક્યાં કીધું ભગવાને એવું? આવું કોઈ કે તો શું જવાબ આપો, બોલો? હરે કૃષ્ણ. પ્રદીપ કુમારજી બોલો, ક્યાં કીધું ભગવાને એવું જપ કરવાનું? ગીતાજીમાં કીધું છે ભગવાને કે જપ યજ્ઞ એ સૌથી શ્રેષ્ઠ યજ્ઞ છે. સાચી વાત છે, એક્ઝેક્ટલી પ્રદીપ કુમાર પ્રભુ, થેન્ક યુ. બોલો કળિયુગમાં બોલો. બરાબર છે, બધાના જવાબ સાચા છે. હા, શિલ્પા માતાજી, ભગવાને એક્ઝેક્ટલી ક્યાં કીધું છે? મારે એ સાંભળવું છે. એક્ઝેક્ટલી ક્યાં કીધું છે? ચેપ્ટર અને શ્લોક નંબર? એ તો પ્રભુજી યાદ નથી મને. ઓકે ઓકે, કોણ કેશે? બોલો. ડોક્ટર દીપ્તિ પંડ્યા બોલો. ભગવાન એક્ઝેક્ટલી ક્યાં કે છે ભાઈ યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી? 7મા અધ્યાયનો આઈ થિંક 4થો કે 6થો શ્લોક છે. 10મા અધ્યાયનો 25મો શ્લોક છે આઈ થિંક. છતાં જોઈ લેજો, પણ 10મો અધ્યાય કન્ફર્મ છે, 25મો કે 26મો શ્લોક છે. યાદ રાખવાનું, બરાબર, કે ભાઈ ભગવાને કીધું છે 10મા અધ્યાય અને 25મા શ્લોક ની અંદર કે ભાઈ યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી. હા, ગમે તે થાય જપ નહીં છોડવાનો. આપણા જીવનમાં ગમે તેવી પરિસ્થિતિઓ આવે, એક દિવસ પણ જપ કર્યા વગર નો જાય તો આ શ્લોક હંમેશા યાદ કરવાનો. કારણ કે જો દાન અને તપ કેવી વસ્તુ છે કે આપણે રોજ ના કરી શકીએ. આપણને એવું લાગે કે ભાઈ દાન રોજ કેમ કરવું, તપ ઉપવાસ કેમ રોજ કરવા, રોજ કઈ થોડી આપણે એકાદશી કરીએ, રોજ આપણે સાધના તપ, બરાબર, એ આપણે કેમ કરવું? પણ યજ્ઞ નામ જપ યજ્ઞોસ્મી, ભગવાન કે છે યજ્ઞ છે એ તો રોજ કરવું. કઈ રીતના? એ પણ એક યજ્ઞ છે. હા, તમે બોલો અને તમારા કાન એક હવન કુંડ છે, તમારા શબ્દોની આહુતિ કાનની અંદર પડે, બરાબર, તો એ એક હવન છે. તો ભગવાન છે આખી ગીતામાં ઘણું બધું જ્ઞાન આપે છે, પણ ડાયરેક્ટ ઓર્ડર આપે કે ડાયરેક્ટ આદેશ આપે એવું બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે. તો આ ભગવાનનો એક ડાયરેક્ટ ઓર્ડર છે કે ભાઈ આ તો છોડવાનું જ નથી ભાઈ, ગમે તે થાય. તો એમાં સૌથી પહેલું યજ્ઞ છે જે આપણે રોજ કરીએ છીએ બધા સાથે મળીને, બરાબર. તો 18મો દિવસ છે, હમણાં આજે આ કોર્સ છે એ પૂર્ણ થઈ જશે. તમે બધા અભિનંદનને પાત્ર છો. પણ બરાબર, અહીંથી તમે આ 18 દિવસ પૂર્ણ કરીને જાઓ તો મારી તમને બધાને વિનંતી છે કે આ યજ્ઞ નહીં છોડવાનો. રોજ 7 મિનિટ આપણે કાઢી શકીએ, બરાબર, 7 મિનિટ આપણે કાઢવાની અને ભગવાન માટે એક મિનિમમ એક માળા આપણે કરવાની, બરાબર. કારણ કે 18 દિવસ સુધી ટકવું એટલે ઘણી બધી સુકૃતિઓ હોય, ઘણા બધા ભક્તોના આશીર્વાદ હોય, પૂર્વજન્મના ખૂબ જ સારા કર્મો હોય તો ટકી શકાય, બરાબર. એટલે અહીંથી એક જ વસ્તુ તમારે લઈને જવાની છે, એક માળા, અને થઈ શકે તો ભગવાનને થોડો ભોગ ધરવાનો છે, બરાબર. એટલે ખાસ યાદ રાખવાનું, જયારે જપ કરો ને ત્યારે સંભળાવવું જોઈએ. ઘણા બધા એમ કે ભાઈ અમે તો મનમાં ભગવાનના નામ લેતા જ હોય છે ભાઈ આખો દિવસ, પણ સંભળાવવું બહુ જરૂરી છે. સંભળાવવાથી મન છે ને કોન્સન્ટ્રેટ થાય. ત્યાં તમે જોજો ક્યારેક તમે મનમાં સતત જાપ લો પણ તમારું મન છે વિચલિત થતું હોય, પણ એની જગ્યાએ તમે થોડું તમને સંભળાય એટલે બોલીને એટલે બીજાને ડિસ્ટર્બ થાય એવું નહીં,
પણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે, એ જે શબ્દ છે ને એના ઉપર આપણે માઇન્ડ ને ફોકસ કરવાનું. હરે કૃષ્ણ આ બોલી તો આપને ખબર હોવી જોઈએ કે હું હરે કૃષ્ણ બોલ્યો છું. હરે રામ આપણે બોલીએ તો આપને ખ્યાલ હોવો જોઈએ કે હું હરે રામ બોલ્યો છું, એટલે આપને સંભળાય તો આપણું મગજ છે એને 100% ત્યાં ફોકસ થાય. બરાબર. બાકી કેવું થાય કે આપણે બોલીએ અને જો આપણને સંભળાય નહીં તો હવન કુંડ ની બહાર ધારો કે આહુતિ પડે તો એનો મતલબ ના રહે ને. એટલે ઘણી જગ્યાએ તમે જો આજુબાજુમાં બહુ અવાજ આવતો હોય પણ તમે બોલો એ તમને ના સંભળાય, બરાબર, તો એ ત્યારે જપ ના કરવાનો. બરાબર. બાકી તમે ગમે તે કરતા હોય, બરાબર, બીજું કોઈ પણ કામ કરતા હોય, ચાલતા હોય, મુસાફરી કરતા હોય તો તમે જપ હરે કરી શકો. કૃષ્ણ. જપ કરવાથી હરે ગઈકાલે કૃષ્ણ સંગીતા માતાજી જે એડવોકેટ થી આપણે જપ હરે કર્યા કૃષ્ણ. એવી રીતે યસ યસ, બરાબર, એક્ઝેક્ટલી સંભળાવવું જોઈએ, આપણને સંભળાવવું જોઈએ. બરાબર. તો જપ કરવાથી શું થાય? બરાબર. તો ચૈતન્ય મહાપ્રભુજી કે છે ચેતો દર્પણ માર્જનમ ભવ મહા દાવાગ્નિ નિર્વાપણમ. 8 શ્લોક છે, શિક્ષા અષ્ટકમ કહેવાય. ચૈતન્ય મહાપ્રભુ સ્વયં શ્રી કૃષ્ણ જયારે કળિયુગ ની અંદર પધારે છે બધા પતિત જીવોને કહેવાય દયા કરવા માટે, મરસી માટે, ત્યારે આપણને 8 શ્લોક આપે છે. તમે 8 શ્લોક વાંચો તો તમને ઘણું બધું જીવન જીવવાનું તમને સમજાઈ જાય. તો ચેતો દર્પણ, હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ. તો મનના અરીસા ઉપર જે કઈ ધૂળ છે એને સાફ કરવી અને એમાં પવિત્રતા લઈ આવી, શુદ્ધતા લઈ આવી. બરાબર. કઈ રીતના લાગે? ભક્તિમય સેવામાં આપણે જોડાઈએ. જેમ જેમ આપણે આગળ વધીએ એમ આ વસ્તુ થઈ શકે. તમે બરાબર અહીંયા જો અત્યારે માતાજીઓ શ્લોક પઠનમાં આવે છે. અહીંયા અત્યારે 3 આપણી પાસે કો હોસ્ટ છે. બરાબર. તો આ બધું ભગવાનની સેવાઓ કરવાથી જપની અંદર મન લાગે. ભગવાનની સેવા કરશો તો ધીમે ધીમે તમારા માળાની અંદર ક્લેરિટી આવશે. તમે બધા ખાલી મને ઓળખો, હું અહીંયા ક્લાસ લઉં તો તમે બધા મને ઓળખો, પણ આપણા પડદા પાછળના વોલેન્ટિયરો, સેવકો ઘણા બધા છે. બરાબર. કે જે બધા રાત ને દિવસ આ બધી સ્લાઇડો તમારા માટે તૈયાર કરે છે, મને બધું મટીરિયલ પ્રોવાઈડ કરે છે. બરાબર. અને આ બધી મીટિંગો એરેન્જ કરાવી આપે, ઝૂમ એકાઉન્ટ, કો હોસ્ટ, એડમિન સેવાઓ, મેસેજ બધા ફોરવર્ડ કરાવે, તનતોડ મહેનત કરે છે. બરાબર. શું કામ કરે છે? કારણ કે ભગવાનની સેવા કરવાથી જપની ક્લેરિટી આવે. બાજુનું ચિત્ર છે, તમને બધાને ખબર છે, દક્ષ પ્રજાપતિ જયારે હવન કરતા હોય, યજ્ઞ કરતા હોય અને ભગવાન શિવજીનું અપમાન કરે છે. શિવજીના દૂતો આવે છે, હવનને ધ્વસ્ત કરી નાખે છે અને માથું કાપી નાખે છે દક્ષ. બરાબર. પણ પછી ફરીથી આખો યજ્ઞ પૂર્ણ કરાવે છે. એટલે કહેવાનો મતલબ એ છે કે ભાઈ કોઈ પણ સ્થિતિની અંદર યજ્ઞ છોડવાના જોઈએ. એ સમયમાં વિચાર કરો કેટલું સાયન્સ આપણું એડવાન્સ હશે કે એકવાર માથું કાપી નાખે તો ફરીથી બકરાનું માથું ફિટ કરી શકાય. અત્યારે આપણે નથી કરી શકતા. હજી આપણું મેડિકલ સાયન્સ, બાયોલોજી એટલું ડેવલપ નથી થયું, પણ શાસ્ત્રમાં છે. ગણપતિ દાદાની વાત જ અલગ છે. ગણેશજીનું માથું કપાઈ જાય તો હાથીનું માથું ફિટ કરે છે. ભાગવતમની અંદર જયારે આ ઘટના આવે પ્રભુપાદ સરસ સમજાવે છે. આજનું સાયન્સ એવું માને છે કે ભાઈ જીવ છે, માણસનો જીવ છે, નોલેજ છે, જ્ઞાન છે, મસ્તકમાં છે. આજનું સાયન્સ એવું માને છે કે મગજમાં છે. નહીં, જો ખરેખર એવું હોત તો દક્ષ પ્રજાપતિને બકરાનું માથું ફિટ કર્યું તો બકરાની જેમ એ વર્તન એનું હોવું જોઈએ. ગણેશજીને હાથીનું માથું ફિટ કર્યું તો હાથી જેવું એનું વર્તન હોવું જોઈએ ને, પશુ જેવું. એવું નહોતું. પણ આપણું શાસ્ત્ર કે છે કે જીવ અને જ્ઞાન છે એ હૃદયમાં છે, હૃદયની અંદર છે. એટલે દક્ષજી છે, દક્ષ પ્રજાપતિ બકરાની જેમ બિહેવ નહોતા કરતા ને, દક્ષ પ્રજાપતિની જેમ બિહેવ કરતા. સેમ ગણેશજી. તો સોલ અને સુપર સોલ એટલે ભગવાન કે છે કે હું હૃદયમાં છું. આપણને વારંવાર કે છે, આની પહેલા શ્લોકમાં આવી ગયું, આજ પણ એક શ્લોકમાં આવશે. સાયન્સ એટલું ડેવલપ નથી થયું એટલે હજી સાયન્સને એટલે એ વાતની ખ્યાલ ના આવે. બરાબર. હવે ભગવાન આપણને ત્યાગના પ્રકાર સમજાવે છે. બધાના પ્રકાર સત્વ રજતમ બહુ ઈઝી છે આમ જોઈએ તો સમજવું. કાલે આપણે જોયું હતું. બરાબર. શ્રદ્ધા જોયું, અન્ન જોયું, બરાબર, દાન જોયું, તપ જોયું અને યજ્ઞ જોયું. બરાબર. એના પ્રકારો જોયા બધાના, સત્વ રજ ને તમ. તો સેમ ત્યાગના પ્રકાર. તો 6થા શ્લોકમાં કે આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવા જોઈએ. યજ્ઞ, દાન, તપ છોડવા ના જોઈએ ભગવાન કહે છે, પણ કઈ રીતના? તો કે ભાઈ એમાં કોઈ પણ પ્રકારની આસક્તિ અથવા ફળની આશા ના રાખવી જોઈએ. હે પૃથ્વીપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ કે ભાઈ મારી ફરજ છે. બરાબર. એ ભગવાન કે મારો અંતિમ મત છે. પછી તો કે નિર્દિષ્ટ કર્તવ્યોને કદાપી ત્યજવા ના જોઈએ. જો ફરીથી ભગવાન કે છે કે જે આપણા જે કર્તવ્યો છે ને એને આપણે ત્યાગ ના કરવો જોઈએ. જો કોઈ મનુષ્ય મોહવશ પોતાના નિયત કર્મ જે કઈ કર્તવ્ય છે એને ત્યજી દે તો એવો જે ત્યાગ છે એને તામસી કહેવાય. પોતાની ફરજો છે એને બધાને છોડી દે તો એ જે એવો ત્યાગ છે તામસી છે.
જે મનુષ્ય નિયત કર્મોને કષ્ટપ્રદ સમજીને શારીરિક ક્લેશના ભયથી ત્યજી દે તો તેના માટે કહેવાય છે કે તેને આ ત્યાગ રજોગુણમાં કર્યો છે. આમ કરવાથી ત્યાગનું ઉચ્ચ ફળ મળતું નથી. એટલે કેવો ત્યાગ કરવો જોઈએ એ ભગવાન આપણને આ શ્લોકમાં સમજાવે છે. પછી કે હે અર્જુન, મનુષ્ય જ્યારે નિયત કર્મને કર્તવ્ય સમજીને કરે છે અને સમસ્ત ભૌતિક સંગ તથા ફળની આસક્તિ, બધાની અંદર એક જ વસ્તુ છે, યજ્ઞ હોય, દાન હોય, તપ હોય, ત્યાગ હોય, આજે ઘણું બધું આવશે, બહુ સિમ્પલ છે. એ બધાની અંદર ફળની જે આસક્તિ છે એને આપણે ત્યાગ કરી દઈએ એટલે એ ઓલમોસ્ટ સાત્વિક થઈ જાય. બરાબર? તો ત્યારે એનો ત્યાગ છે સાત્વિક છે. પછી ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મોનો ત્યાગ કરવો અશક્ય છે. પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો ત્યાગ કરે ને એ વાસ્તવમાં સાચો ત્યાગી છે. બાકી તમે આપણે ભરત રાજાની વાત જોઈ હતી ને કે બધું ત્યાગ કરીને જંગલમાં જતા રહીએ, પણ ત્યાં હરણની અંદર આસક્તિ થઈ જાય અને કહેવાય કે એનું ભગવાનની પ્રાપ્તિ થતી નથી, ફરીથી એને હરણનો જન્મ મળે. બરાબર? તો જે ધ્યેય માટે એને ત્યાગ કર્યો હતો એ એને ફળ મળતું નથી ને. બરાબર? એટલે અહીંયા ભગવાન આપણને ત્યાગ વિશે સમજાવે છે. હવે આગળ ભગવાન છે આપને 5 કારણો સમજાવે છે. કોઈ પણ કર્મ કરવું હોય તેના 5 કારણો. તો હે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર કોઈ પણ કર્મની સિદ્ધિ માટે 5 કારણ હોય કે તું મારી પાસેથી વિશે સાંભળ. તો સૌથી પહેલું કર્મનું સ્થાન, બરાબર, એટલે શરીર. બીજું કરતા એટલે આત્મા. વિભિન્ન ઇન્દ્રિયો જોઈએ ને, અને અનેક પ્રકારના પ્રયત્ન પણ કરવા પડે, અને છેલ્લે પરમાત્મા. આ 5 કર્મના કારણ છે. તમે અને હું અત્યારે આપણે ક્લાસમાં બેઠા છીએ, ક્લાસ લઈએ છીએ, તો આપણે એક કર્મનું સ્થાન, જગ્યા જોઈએ, શરીર જોઈએ. બરાબર? પછી આપણી ઇન્દ્રિયો, આપણા કાન, આપણી જીભ જોઈએ, અને તમારા પ્રયત્ન હોય ને, તમે ઘણા બધા આખો દિવસ તમે કહેવાય કે તમારા બીજા કામમાંથી પ્રયત્ન કરીને તમે આ 1.5 કલાકનો સમય કાઢો, તો એ તમારા પ્રયત્ન છે. અને છેલ્લે પરમાત્માની ઈચ્છા હોય બહુ જરૂરી છે. આપણે આ વસ્તુ ભૂલી જાય છે. આપણે એવું માનીએ કે હું બહુ જ્ઞાની છું, હું બહુ હોશિયાર છું, બુદ્ધિશાળી છું. બરાબર? કે બધું મારું કામ સફળતાથી થઈ જાય છે, હું ઈચ્છું એમ થાય છે, હું જેવી રીતના પૈસા મારે જોઈએ હું બધું સેટલમેન્ટ કરી લઉં છું. બરાબર? હું બહુ પાવરફુલ છું. બરાબર? પણ પરમાત્માની ઈચ્છા નથી ત્યાં સુધી કઈ થતું નથી. આ હંમેશા આપણે યાદ રાખવું જોઈએ. બરાબર? તો તત્રેવમ સતી કર્તારમ આત્મનમ કેવલમ તું યહ પશ્યતે કૃત બુદ્ધિત્વા ન સપશ્યતિ દુર્મતિ. માટે જે મનુષ્ય 5 કારણનો વિચાર કર્યા વિના માત્ર પોતાને જ એકમાત્ર કરતા માની લે છે, ભાઈ હું જ છું બધું, તો નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ નથી શકતો. દુર્મતિ, ભગવાન શબ્દ વાપરે છે, દુર્મતિ. ક્યારેક આપણને ગર્વ આવે કે મેં આમ કરી નાખ્યું, મેં તેમ કરી નાખ્યું, હું જે વિચારું બધું મારા કારણે થાય છે. તો આ શ્લોક હંમેશા યાદ રાખવાનું કે ભાઈ પરમાત્માની ઈચ્છા વગર કંઈ થતું નથી. બાકી ઓલું ગાડા નીચે કૂતરું હાલ્યું જતું હોય, તમે સાંભળ્યું હશે, તો કૂતરાને એમ હોય બધો વજન હું જ ઉપાડું છું ભાઈ. બરાબર? પણ હકીકતે એવું હોતું નથી. તો આપણે એવું જ છે. બરાબર? તો એક અદ્રશ્ય શક્તિ છે એ આપણી બધાની પાછળ કામ કરે છે. બરાબર? આ આપણે હંમેશા યાદ રાખવું જોઈએ. કોરોના હમણાં આવ્યો, તમે જોયું ને, બધાની ગણતરીઓ, બધાના કેલ્ક્યુલેશન ધ્વંસ થઈ ગયા, નાશ પામે. બરાબર? બધા ફેલ થઈ ગયા. કારણ કે પરમાત્માનું એપ્રુવલ હોય તો બધું થઈ શકે. હવે ભગવાન આપણને જ્ઞાનના પ્રકાર સમજાવે છે. સેમ સત્વ રજતમ. તો જે જ્ઞાનથી અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ જોવામાં આવે છે, તે જ્ઞાનને સાત્વિક. એનો મતલબ એવો થાય કે અસંખ્ય રૂપોમાં જે 84 લાખ યોનિઓ છે સર્વજીવો, એની અંદર એક અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ, એટલે દરેકની અંદર આત્મા છે, દરેકની અંદર પરમાત્મા છે, દરેક જીવો છે એ ભગવાનના અંશો છે. આ રીતના જે જોવે છે. બરાબર? તો એવું જે જ્ઞાન છે એને સાત્વિક કહેવાય. આપણે આની પહેલા જોયું હતું. બરાબર? કે ભાઈ શુક એટલે કૂતરો હોય, ચાંડાળ હોય, બધાને બુદ્ધિમાન વ્યક્તિ બધાને સમાન રીતે જોવે છે. આપણે આગળ શ્લોક જોયો છે, ફરીથી ભગવાન રિપીટ કરે છે. બરાબર? અધ્યાયમાં. તો જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરમાં જુદા જુદા પ્રકારના જીવ જોવે છે એ જ્ઞાનને રજોગુણ કહેવાય. બહુ સિમ્પલ છે. અને તે જ્ઞાનને કેવું કહેવાય? તામસી કહેવાય, કે જેનાથી મનુષ્ય અતિ તુચ્છ એવા કોઈ પણ પ્રકારના કાર્યમાં સર્વ માનીને તથા સત્યને જાણ્યા વગર એમાં આસક્ત થઈ જાય. બરાબર? જાણે જ નહીં કે ભાઈ આ કરવું જોઈએ કે ના કરવું જોઈએ, ખરાબમાં ખરાબ અધમ કૃત્ય કરવા માંડે. તો એવી જે એનું જે જ્ઞાન છે, ભગવાન એમ કે છે કે તામસી છે. પછી ભગવાન આપણને 23 થી 25 શ્લોકની અંદર કર્મના પ્રકાર શીખડાવે છે. કર્મ સત્વ રજ તમ. ફરીથી. બરાબર? તો કે જે કર્મ નિયત કરેલું છે, જે તમારી ફરજો છે, જે તમારી જવાબદારી છે. બરાબર? અને જે આસક્તિ રાગ અને દ્વેષથી રહિત છે,
ફળની ઈચ્છા રાખ્યા વગર કરવામાં આવે છે તો એ સાત્વિક કર્મ કહેવાય. તમે ભગવાનની સેવામાં તમારી ઇન્દ્રિયોને લગાડો, આપણું નિયત કર્મ છે, કારણ કે આપણે ભગવાનના અંશો છીએ અને પૂર્ણની સેવા કરવી બરાબર એ આપણી ફરજ પણ છે અને આપણો સ્વભાવ પણ છે બરાબર. તો આ રીતના જો આપણે કર્મ કરીએ આપણું નિયત કર્મ છે, તો એમાં આપણે કોઈ આસક્તિ, રાગ, દ્વેષ કે ફળની ઈચ્છા રાખ્યા વગર કરીએ તો એ સાત્વિક કર્મ છે. પરંતુ જે કાર્ય પોતાની ઈચ્છા તૃપ્તિ માટે મહાન પ્રયાસથી અને મિથ્યા અહંકારના ભાવથી કરવામાં આવે ને તો એ રજોગુણી કહેવાય. પોતાને ગમે એવું કરે, પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે, પોતાની ઈચ્છા તૃપ્તિઓ માટે, પોતાને ગમે એવું, પોતાની મજા માટે બરાબર ખૂબ જ મહેનત કરે એની પાછળ, અને મગજમાં એક ગર્વ હોય, એક અહંકાર હોય, એક અભિમાન હોય બરાબર. તો આવા ભાવથી જે કરે ને એને રજોગુણી કહેવાય. જે કર્મ મોહવશ શાસ્ત્રોક્ત આદેશોની અવગણના કરી લે, શાસ્ત્રોમાં લખ્યું હોય એના આદેશોને ફોલો ના કરે, ભાવિ બંધનની પરવા કર્યા વિના, એટલે કર્મનો જે સિદ્ધાંત ભૌતિક જગતમાં લાગુ પડે બરાબર એની પરવા ના કરે. ભગવદ ગીતામાં લખે છે બહુ ક્લિયરલી, પણ એની પરવા કર્યા વગર હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરવામાં આવે ને એ બધા જે કર્મો છે એ તામસિક કર્મ કહેવાય છે બરાબર. હવે 26મા અધ્યાયની અંદર અહીંથી આપણને ભગવાન 3 પ્રકારના કર્તા વિશે આપણને ભગવાન સમજાવે છે. એટલે આપણે ખબર પડે ને કે ભાઈ આપણે કયા પ્રકારના કરતા છીએ બરાબર. આપણે કર્મ જોઈ લીધું, આપણે કયા પ્રકારનું કર્મ કરવાનું છે, કયા પ્રકારનો જ્ઞાનનો વિકાસ આપણે કરવાનો છે બરાબર. હવે ભગવાન આપણને કરતા વિશે કે જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, અહંકાર વગર, ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે, સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે, તે સાત્વિક કરતા કહેવાય છે. હવે મારા હાથમાં છે ને કે ભાઈ મારે કઈ પ્રકારનો કરતા બનવું, સાત્વિક બનવું, તામસિક બનવું બરાબર. કારણ કે ભગવાને આપણને આંશિક સ્વતંત્રતા આપેલી છે બરાબર. તો હું તમને બધાને પહેલા જ દિવસથી કહું ને કે તમારો ઉત્સાહ, તમારું ધૈર્ય, અને કાલ આપણે આવ્યું એક નિશ્ચય નામનો ગુણ બરાબર. ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય, તો આ ગુણો છે તમારી અંદર છે. અહીં ભગવાને કહે છે ઉત્સાહપૂર્વક કર્મ કરે છે, ધૈર્ય સાથે કરે છે બરાબર. તો તમે બધા આજે તો ઘણા 7:15 આવી ગયા હતા, ઘણા બધા રેગ્યુલર 8 વાગે તો ઘણા બધા, અત્યારે આપણી સાથે 102 પાર્ટિસિપન્ટ છે. તો તમારો બધાનો ઉત્સાહ, ધૈર્ય અને નિશ્ચય છે દૈવી ગુણો છે. ભગવાનને ખૂબ પ્રિય છે આ બધા ગુણો. તો ભગવાન રિપીટ કરે છે કે આવા જે ગુણો છે એવો જે કરતા છે તો એને સાત્વિક કરતા કહેવાય બરાબર. પછી સફળતા કે નિષ્ફળતાની અંદર વિચલિત નથી થતો. તમે બધા 18 દિવસથી આવો છો, તમને સમજાય છે, અમુક વસ્તુ નથી સમજાતી, ઘણા બધા વિચારો તમારા કદાચ મારી સાથે મેચ પણ ના થતા હોય, એવું પણ બને. ભગવદ ગીતામાં ગુહ્ય જ્ઞાન છે બરાબર, એક વખતમાં આપણને સમજાઈ જાય એવું નથી, પણ છતાં તમે રોજ આવો છો. તો એ આપણે સફળતા કે નિષ્ફળતાનો આપણે જડે આપણે કહેવાય કે પરવા નથી કરતા. ઘણા બધા રિપીટર મહાન આત્માઓ છે, વારંવાર 5મી બેચ, 6મી બેચ, 7મી બેચ, 8મી બેચ, શોભા માતાજી, પરેશ શાહ પ્રભુજી, વેલુભા પ્રભુજી, આરતી માતાજી, અમિતા માતાજી, લલિત કુમાર પ્રભુ. કારણ કે એની અંદર ઉત્સાહ છે, ધૈર્ય છે બરાબર. ઘણી વાર આપણે એમ થાય કે નથી સમજાતું બરાબર, નથી યાદ રહેતું, છતાં પણ આવે. એક વખત આવે, બીજી વખત જોઈન થાય, ત્રીજી વખત જોઈન થાય, એક સમય એવું થાય ઓટોમેટિક યાદ રહેવા માંડે. એનું ફળ મળે ને, સવાલ જ નથી ને. ભગવાન નથી કહેતા દદામી બુદ્ધિ યોગમ, બુદ્ધિ યોગ આપું છું બરાબર, અનુકંપા કરીને. આગળના શ્લોકમાં આપણે જોયું તો આપણે એવું લાગે કઈ સમજાતું નથી, પણ સડનલી આપણને બધું સમજાવવા માંડે. પછી રજસ કરતા, રજોગુણી ની અંદર જે કરતાઓ કેવું હોય કે જે કરતા તથા કર્મ ફળમાં આસક્તિ રાખે, ફળો ભોગવવાની ઈચ્છા રાખે, તથા હંમેશા લોભી બરાબર, અને હંમેશા ઈર્ષા કરનાર હોય. હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ. અપવિત્ર તથા સુખ દુઃખ થી વિચલિત થનારો હોય છે તે રાજસી અર્થાત રજોગુણી કહેવાય છે. તો આપણને એમ થાય કે ભાઈ આટલું જ થવું જોઈએ, મને આટલા પૈસા તો મળવા જ જોઈએ, ભાઈ એક્ઝામમાં મને આટલા ટકા તો મળવા જ જોઈએ, બાકી કઈ જીવવાનો મતલબ નથી બરાબર. આટલા પૈસા મળે તો જ આપણું કઈક જીવન છે સાર્થક છે. સતત કમ્પેરિઝન, સતત રિલેટિવ, સગાવાલા, પાડોશી બધાની સતત ઈર્ષા, એક અલગ પ્રકારની હરીફાઈમાં અત્યારે કળિયુગમાં માણસો અલગ પ્રકારની એક હરીફાઈમાં જ જીવે છે. ઓલા પાસે આટલું છે, મારી પાસે આટલું હોવું જ જોઈએ બરાબર. તો એક સતત ઈર્ષા હોય છે. અપવિત્ર મન અને વાણી અને આપણે શરીર આપણે જોયું હતું એનાથી અપવિત્ર, અને સુખ દુઃખ આવે તરત વિચલિત થઈ જાય, સહન ના કરી શકે, સુખ ની અંદર છકી જાય, દુઃખ ની અંદર પડી જાય બરાબર. તો આગળ આપણે તામસિક કરતા વિશે ભગવાન સમજાવે છે. જે કરતા હંમેશા શાસ્ત્રોના આદેશોની વિરુદ્ધ કાર્ય કરે છે ને એ ભૌતિકવાદી, જિદ્દી હોય બરાબર. એને કઈ શાસ્ત્રના લેવા દેવા, શાસ્ત્ર એને ગમે એટલું સમજાવ હોય, એને ડાઉટ હોય. આપણને એવા પ્રશ્ન કરે તમે જોવા ગયા હતા કૃષ્ણજી બોલતા હતા, તમે જોવા ગયા હતા વેદવ્યાસજી એ લખેલું છે,
આ ભગવદ્ ગીતા સાચી જ છે, આનું પ્રમાણ શું છે? તમે જોવા ગયા હતા? તો શાસ્ત્ર ના આદેશોથી વિરુદ્ધ કાર્ય કરે. ભૌતિકવાદીઓ જિદ્દી હોય, કપટી હોય, અન્ય લોકોનું અપમાન કરવામાં હંમેશા કાબેલ હોય છે આવા માણસો. જે સદા આળસુ હોય છે, ખીન હોય છે, તથા કામ કરવામાં નાહક ઢીલ કરનાર હોય તો એને તમોગુણી કહેવાય છે. પછી ભગવાન આપણને બુદ્ધિના પ્રકાર સમજાવે છે. હે પાર્થ, જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે કે શું કરવા યોગ્ય છે અને શું કરવા યોગ્ય નથી, શેનો ભય રાખવાનો છે શેનો ભય નથી રાખવાનો, શું બંધન કરતા છે, શું મુક્તિ આપનાર છે, તો એ સત્વગુણમાં રહેલી બુદ્ધિ છે. શું કરવું શું ના કરવું ભગવદ્ ગીતામાં આપણે સમજી ગયા ને બધું, કઈ રીતના કામ કરવું ન કરવું, બરાબર બધું આપણે ખ્યાલ આવી ગયો. શેનો ભય રાખવાનો છે, શેનો ભય નથી રાખવાનો, બરાબર આપણે જાણી ગયા. શું બંધન કરતા છે, આપણે કર્મના સિદ્ધાંત જોઈ ગયા. 2 ચેપ્ટર ભગવાન આપણને આપે છે, 3જો અને 5મો. તો આપણે ખબર પડી ગઈ શેનાથી આપણે બંધનમાં થઈશું. શું આપણને મુક્તિ આપે છે, આપણને બધી ખબર પડી ગઈ. તો એવી બુદ્ધિ જો ડેવલપ થાય તો સત્વગુણમાં. હે પૃથ્વાપુત્ર, જે બુદ્ધિ ધર્મ તથા અધર્મ, બરાબર ધર્મ તથા અધર્મ, કરવા યોગ્ય તથા કરવા માટે અયોગ્ય કર્મનો ભેદ ના કરી શકે, ધર્મ અધર્મ ની અંદર એનો કઈ ભેદ ના હોય, તો એને રાજસી બુદ્ધિ કહેવાય. અને જે બુદ્ધિ મોહ અને અંધકારને વશ થઈને અધર્મ ને ધર્મ માને, ધર્મ ને અધર્મ માને, બરાબર, અને હંમેશા આવડી દિશામાં પ્રયાસ કરે તો એને કહેવાય તામસી બુદ્ધિ. દુર્યોધનની જેમ હંમેશા આવડી બુદ્ધિ, બરાબર, આવડી દિશામાં જેના પ્રયત્ન હોય, બરાબર, તો દુર્યોધન. તો આ બધી કહેવાય બુદ્ધિ કેવી હોય? એની તામસી બુદ્ધિ હોય, બરાબર. પછી ભગવાન આપણને હવે સુખના પ્રકાર સમજાવે છે, બરાબર, કે જે શરૂઆતમાં ઝેર જેવું લાગે છે પરંતુ અંતે અમૃત સમાન હોય છે. તો અને મનુષ્યના આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે ને એ સુખ ને સાત્વિક સુખ કહેવાય. શરૂઆતમાં ઝેર જેવું લાગે, નાના બાળકો હોય એને ઉછેરવામાં શરૂઆતના માતા પિતા હોય, બરાબર, શરૂઆતમાં માતા પિતાને ખૂબ એને તકલીફ પડે, બાળકની તબિયત બગડી જાય, આખી રાત જાગવું પડે, તમને બધાને ખબર છે. ખબર એમાં પાછું બાળક નાનું હોય તેને ખબર ના પડે કે એને શું કરવું. તો સતત આપણે બાળક છે જનરલી 4-5 વર્ષનું થઈ જાય, સતત ધ્યાન રાખવું પડે, બરાબર. છતાં પણ મા બાપ છે એનો સમય ઇન્વેસ્ટ કરે છે ને, એને પોષણ આપે છે, કારણ કે એ જ બાળકો પછી મોટા થાય તો સારા નાગરિક બને, સારા ભક્ત બને, મા બાપને સાચવે અને ઘણા બધાને સાચા માર્ગે, ભક્તિ માર્ગે, કૃષ્ણ તરફ લઈ જાય, બરાબર. તો શરૂઆતમાં તકલીફ પડે પણ અલ્ટિમેટલી કેવું? સાત્વિક સુખ આપે, બરાબર. આઉટકમ છે સારું હોય, બરાબર. તમે બધા માળા કરતા હોય તો શરૂઆતમાં તમને થોડું અઘરું લાગે, તમે માળા કરવા બેસો ને તમને કઈક નવીન વિચાર આવે, તમને એમ થાય જલ્દી આ પારા પૂરા થાય ને સારું. 108 પારા, આના કરતા 8 પારા હોય તો કેવું સારું? 8 પારા હોય ફટાફટ 1 માળા 2 માળા. તો આવા બધા આપણે વિચાર આવે. તો પણ જેમ જેમ આપણે કરતા જઈએ માળા, એમ આપણામાં પવિત્રતા આવે, શુદ્ધતા આવે, બરાબર. અને એનાથી આપણને છેલ્લે શું થાય? આત્મ સાક્ષાત્કાર થાય. આત્મ સાક્ષાત્કાર થાય તો આપણને એમાં રસ આવે, ભગવાન સાથે પ્રેમ થઈ જાય, આપણને પ્રેમ થઈ જાય એટલે આપણને રસ આવે, ટેસ્ટ આવે, ટેસ્ટ ડેવલપ થાય, બરાબર. એટલે એને કહેવાય સુપર સાત્વિક. સાત્વિક થી પણ ઉપર શુદ્ધ સાત્વિક કહેવાય એને, બરાબર. તો ઘણા બધા જનરલી એવા કામ હોય કે શરૂઆતમાં ઝેર જેવા હોય પણ અંતે સુખ આપે, પણ આત્મ સાક્ષાત્કાર અથવા ભગવાન તરફ લઈ જવામાં એનો કોઈ રોલ ન હોય તો એ સાત્વિક સુખ નથી. ઓકે, તો પછી રાજસિક સુખ, જે સુખ ઇન્દ્રિયો દ્વારા તેના વિષયોને સંસર્ગથી પ્રાપ્ત થાય છે અને જે શરૂઆતમાં અમૃત જેવું પણ અંતે ઝેર જેવું હોય ને એને રજોગુણી કહેવાય. ઉપર તમે ફોટો જોવો, અત્યારના શરૂઆતના જે રિલેશનશીપ છે, અત્યારના ઘણા બધા સંબંધો શરૂઆતમાં ખૂબ પ્રેમ હોય, બરાબર, કે હું તો તારા વગર જીવી ના શકું. આમ થોડાક દિવસ સાથે રહે, એકાબીજાની નબળાઈઓનો ખ્યાલ આવે, એકાબીજાની કુટેવોનો ખ્યાલ આવે, બરાબર, તરત રિલેશનમાં અનબન ચાલુ થઈ જાય. તો શરૂઆતમાં અમૃત જેવું લાગે, પછી ઝેર જેવું લાગે, બરાબર, મેક્સિમમ જોવા મળે. કારણ કે એમાં આપણે શોર્ટ ટર્મ આપણે જોયું હતું, આપણે જોયું, આપણે એટ્રેક્શન આવે અને તરત રિલેશનશીપમાં આપણે આગળ વધીએ, એટલે એમાં આપણે આપણો પ્રેય જોયો તો શ્રેય નહોતો જોયો. તો આવું જે છે એ સુખ છે એ રજોગુણી છે. તમોગુણી સુખ કોને કહેવાય? તો કે જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રત્યે અંધ છે, એને કઈ લેવા દેવા જ નથી. આત્મ સાક્ષાત્કાર તરફ લઈ જવામાં, ભગવાન તરફ લઈ જવામાં, ભગવાનની ભક્તિમય સેવામાં પોરવવામાં કઈ લેવા દેવા નથી. શરૂઆતથી અંત સુધી સતત ભ્રમણ, શું કરવું કઈ નેઠો જ નથી, ભ્રમણ. અને જે નિંદ્રા, આળસ અને પ્રમાદથી ઉત્પન્ન થાય છે તો એને કહેવાય તામસિક. શરૂઆતમાં કડવું છે, અંતે પણ કડવું છે. હવે સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ભગવાન અહીંયા કહે છે. આની પહેલા આપણે જોયું ચાતુર્વર્ણ્યમ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે. આપણે ભગવાને આની પહેલા કીધું હતું 4 પ્રકારના વર્ણો છે, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શુદ્ર. પણ ભગવાને બહુ ક્લિયરલી કીધું છે કે ગુણ કર્મ મુજબ છે ભાઈ. જન્મ
કર્મ મુજબ નથી, ગુણ કર્મ. બરાબર. બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ થાય એવું ભગવાને નથી કીધું, પણ એનામાં બ્રાહ્મણના ગુણો હોવા જોઈએ. ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય જ હોય એવું નહીં. ક્ષત્રિયનો દીકરો લોહી જોવે અને ધ્રુજવા માંડે ને બેભાન થઈ જાય તો એને ક્ષત્રિય ના કહેવાય. બ્રાહ્મણનો દીકરો હોય, વેદોનું જ્ઞાન ન હોય, ભગવદ્ ગીતાનું જ્ઞાન ન હોય, બીજાને પ્રીચ ના કરી શકે તો એ બ્રાહ્મણ ના કહેવાય. તો અહીંયા ભગવાન એના જે ગુણો છે, બ્રાહ્મણોનો ગુણો, એ આપણને પેલા કહે છે કે ભાઈ બ્રાહ્મણ કોને કહેવાય? તો કે જે શાંતિ પ્રિયતા હોય, આત્મસંયમ હોય, તપ હોય, એની અંદર પવિત્રતા હોય, સહિષ્ણુ હોય, બધાને સમાન રીતના જોવે, એકદમ સહિષ્ણુ હોય, સત્યનિષ્ઠા હોય, અને જ્ઞાન અને વિજ્ઞાન, ધાર્મિકતા એની અંદર ભરપૂર હોય. વેદોનું જ્ઞાન, પુરાણોનું જ્ઞાન, બીજાને પ્રેચ કરી શકે. બીજી બધી આત્માઓને યોગ્ય રસ્તે લઈ જવામાં બ્રાહ્મણોનો ખૂબ મોટો હાથ હતો પેલા. અત્યારે પણ અમુક બ્રાહ્મણો છે, બરાબર, પણ ભગવાન અહીંયાના ગુણો આપણને સમજાવે. તો આ બધા સ્વાભાવિક ગુણો છે કે જેમના થકી બ્રાહ્મણો કર્મ કરે એ બ્રાહ્મણો છે. બરાબર. પછી કે જેનામાં વીરતા છે, શક્તિ છે, સંકલ્પ છે, દક્ષતા છે, યુદ્ધમાં જેનામાં ધૈર્ય છે, ઉદાર છે. ક્ષત્રિયો છે ઉદાર હોય, ખુલ્લા હાથે દાન કરતા હોય, ઉદાર હોય, શક્તિ હોય, વીર હોય, દક્ષ હોય, એનામાં ક્લેરિટી હોય, નેતૃત્વ, લીડરશિપ હોય. તો આ બધા ક્ષત્રિયોના સ્વાભાવિક ગુણો છે. પછી ખેતી, ગૌરક્ષા અને વેપાર, બિઝનેસ, ગૌરક્ષા, ખેતીવાડી, તો આ બધા વેશ્યોના સ્વાભાવિક કર્મો છે. બરાબર. અને પ્રેમ તથા બીજાઓની સેવા કરવી, તો એ શૂદ્રોના ગુણ છે. તો બધાની અંદર આ બધું મિક્સમાં હોય. અત્યારે કળિયુગમાં આપણે જોબ કરતા હોય તો આપણે બીજાની સેવા કરતા હોય તો ત્યારે આપણામાં શૂદ્રના ગુણ હોય. આપણે ખેતી કરીએ, ઘરે આવીને ગૌરક્ષા કરીએ, ગાયોની સેવા કરીએ, તો ત્યારે આપણામાં વેશ્યના ગુણ હોય. અને ક્યારેક આપણે કોઈ ઉપર કહેવાય કે ખીજાઈ જઈએ ત્યારે આપણે આપણી વીરતા બતાવીએ તો ક્ષત્રિયનો ગુણ આવે. અને આપણે ભગવદ્ ગીતાનો પાઠ કરીએ તો ત્યારે બ્રાહ્મણોના ગુણ આવે. ચૈતન્ય મહાપ્રભુજી બહુ ક્લિયરલી કે ભાઈ કળિયુગની અંદર છે ને એ બધા શૂદ્ર છે, બધા. કારણ કે એટલી ક્લેરિટી જ નથી ને, બ્રાહ્મણ ની અંદર એટલી ક્લેરિટી નથી, ક્ષત્રિયમાં એટલી ક્લેરિટી નથી, એટલે બધા શૂદ્ર છે. બરાબર. તો આ હંમેશા એ પોઈન્ટ છે એને આપણે અત્યારે બહુ અલગ રીતના લઈ લીધો છે. અને આના કારણે ઘણા બધા જાતપાત ને છૂઆછૂતના આપણે ઘણું બધું જોઈએ. તો ઘણા બધા એમ કે તમારા શાસ્ત્રોમાં લખેલું છે, પણ ભગવાન પોતે ભગવદ્ ગીતામાં આવીને 2 જગ્યાએ આપણને ક્લેરિટી આપે છે. ભાઈ આ રીતના નથી, તમે જેમ ફોલો કરો એ રીતના નથી. આ તો એક પ્રકારના કહેવાય ને કે એક ક્લાસ છે કે ભાઈ બિઝનેસ ક્લાસ છે એક, બરાબર, એ પછી એક એડમિનિસ્ટ્રેટિવ ક્લાસ છે. આ બધા ક્લાસ છે. ઇવન તમે અમેરિકામાં જાઓ કે દુનિયાના કોઈ પણ કન્ટ્રીમાં જાઓ તો આ બધા ક્લાસ તમને જોવા મળે. બરાબર. કે એક એમાં લીડર હોય, બરાબર, પછી સૈન્યની અંદર બધા સૈનિકો હોય તો ક્ષત્રિયો છે, બરાબર, પછી બધા ઉચ્ચ જ્ઞાની માણસો છે તો એ બધા બ્રાહ્મણમાં આવતા હોય છે. પણ એ જ્ઞાન ભગવાન પાસે લઈ જતું હોય એ જ્ઞાનની વાત થાય છે. બરાબર. પછી ખેતી, ગૌરક્ષા બધી જગ્યાએ જોવા મળે તો વેશ્યમાં આવે છે. અને આપણે બધા જોબ કરીએ, બીજાની સેવા કરીએ, શૂદ્રોમાં આવીએ. બરાબર. તો એક આ ક્લાસ છે. વર્ણ વ્યવસ્થા ભગવાને આ રીતના આપેલી છે. પછી યત પ્રવૃત્તિ ભૂર્તા યેન સર્વમ મિદમ તત સ્વકર્મણા તમ અભ્યર્ચ સિદ્ધિમ વિંદતિ માનવ. જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે તે ભગવાનની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મો કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરે. કોઈ ભેદભાવ નથી. ક્ષત્રિય હોય, બ્રાહ્મણ હોય, વૈશ્ય કે શૂદ્ર હોય, જે કોઈ ભગવાનની ઉપાસના કરે એ પૂર્ણત્વને પ્રાપ્ત કરે. ભગવાન એવું આપણને કહે છે. બીજું આપણને એ કહે છે કે ભાઈ નિયત કર્મ, બરાબર, કે ભાઈ નિયત કર્મો આપણે કરતા રહેવાના. ભગવાન આપણને વારંવાર કે આપણે આપણા કર્મો કરતા રહેવાના અને કર્મો કરતા કરતા આપણે સિદ્ધિ પામીએ અને પૂર્ણતાને પ્રાપ્ત કરીએ. પછી આપણે કે છે ઉપાસના. ઘણા બધાને એમ થાય કે ભાઈ ઉપાસના કઈ રીતના કરવાની? ધ્રુવ મહારાજ એક પગે ઉભા રહે ને એવી રીતના ના. કળિયુગમાં એ શક્ય નથી ને. કળિયુગ છે એ બહુ અઘરો છે, કારણ કે અહીંયા માયામાં ફસાવાના ભૌતિક સાધનો ખૂબ જ છે. એટલે કળિયુગ છે એ ખૂબ અઘરો છે. તો જયારે ચૈતન્ય મહાપ્રભુ શ્રી કૃષ્ણ સ્વયં ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે આવે છે, બરાબર, તો એકદમ સરળ બનાવી દે છે. તમે જોબ કરી શકો ને, બરાબર. તો આપણા માટે ચૈતન્ય મહાપ્રભુ જયારે આવે ખૂબ આપણા માટે ઈઝી કરી દે છે. ભાઈ જપ કરો અને કૃષ્ણ પ્રેમ તમે લઈ જાઓ. બરાબર. તો કોઈ પણ જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, ગૃહિણીઓ હોય, તો એ કરતા કરતા સાથે જપ કરી શકાય, ઉપવાસ કરી શકાય, ભગવાનને ભોગ લગાડી શકાય, નાની નાની આ બધી સેવાઓ આપણે કરી શકીએ. બરાબર. બાજુમાં ફોટો છે તો દેવહૂતિ માતાજી છે. બરાબર. દેવહૂતિ તો એ મનુ, બરાબર, મનુ આપણે જોયા હતા 14 મનુ, એમાંથી મનુના પુત્રી છે દેવહૂતિ, સમ્રાટ મનુના પુત્રી. તો જયારે પિતાના ઘરે રહે છે પરણા પહેલા તો પણ ભગવાનની ખૂબ ઉપાસના કરે છે. કૃષ્ણજીની, વિષ્ણુજીની ઉપાસના કરે. કરદમ મુનિને આ વસ્તુનો ખ્યાલ આવે છે. કરદમ મુનિ
કે છે કે ભાઈ આ આટલી તપસ્યા કરે છે, કરદમ મુનિ પોતે તપસ્વી એટલે કે ભાઈ મારી તપસ્યામાં મને મદદ કરે, તો બંનેના લગ્ન થાય. તો મહેલમાં પણ ઉપાસના કરે છે અને ત્યાં કરદમ મુનિ સાથે ઝૂંપડીમાં જાય છે, ઝૂંપડીમાં પણ ભગવાનની ઉપાસના કરે છે. તો આનાથી કરદમ મુનિ છે ખૂબ ખુશ થાય. ભાગવતમની અંદર ખૂબ આનું સુંદર મજાનું વર્ણન છે. તો કરદમ મુનિ છે ખૂબ ખુશ થાય છે, બરાબર. અને એના માટે વિમાન બનાવે છે. વિમાન એટલે કેવું વિમાન કે આખા મોટા નગરો એની અંદર, મોટા મોટા વૃક્ષો, જળાશયો, નગર, એવું મોટું વિમાન બનાવે. એક ગ્રહમાંથી બીજા ગ્રહમાં જાય આવું વિમાન બનાવી આપે છે. અને ભગવાન એમના પુત્ર સ્વરૂપે કપિલ મહારાજ, બરાબર, ભગવાન કપિલ સ્વરૂપે ત્યાં આવે છે, બરાબર. પછી તો અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને તેને સારી રીતના કરવા કરતા પોતાના નિયત સ્વધર્મ રૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. ભલે પછી સતીયુક્ત હોય, બરાબર, તો પણ પોતાના સ્વભાવ પ્રમાણે નિર્દેશ કર્મ કદાપી પાપથી પ્રભાવિત ન થાય. ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ દેખાડો કરવાની જરૂર નહીં, બીજો આમ કરે છે તો આપણે એને કોપી કરીને એ રીતના કરવાનું, એવું નથી કરવાનું, બરાબર. અત્યારે તો બધું કોપી કરવામાં આવે, બરાબર, પણ આપણો ધર્મ શું છે? પરમાત્માની સેવા કરવી, બરાબર, એ આપણે પકડી રાખવાનું છે, તો આપણું પતન ના થાય. અત્યારે છોકરાને પર્સન્ટેજ ના આવે, ટકાવાળી ના આવે, તો મા બાપની એવી જ આશા હોય કે મારો છોકરો ડોક્ટર જ બને. પણ એનામાં જે ગુણો છે, ભગવાન અહીંયા ગુણો આપે છે ને, એમાંથી કયા ગુણો છે એ મુજબ આપણે એને સિલેક્શન કરાવીએ તો વધારે ઈઝી પડે ને, બરાબર. પણ આપણે તો ડોક્ટર જ બનાવવા છે, પર્સન્ટેજ આવે કે ના આવે, ડોનેશન આપીએ, ઘણું બધું કરીએ, બરાબર, પછી ડોક્ટર બને, એન્જિનિયર બને, તો પછી પ્રોબ્લેમ થાય ને, બરાબર. તો અહીંયા ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ કોપી કરવાની નથી. પછી બ્રહ્મભૂત પ્રસન્નાત્મા ન સોચતી ન કાંક્ષતી સમ સર્વેષુ ભૂતેષુ મદ ભક્તિમ લભતે પરામ. કે આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. પરમ બ્રહ્મ એટલે ભગવાનની અનુભૂતિ કરે છે. બ્રહ્મનો અર્થ અહીં ભગવાન થાય છે. બ્રહ્મનો યોગ્ય સમય જે કઈ શ્લોક મુજબ બ્રહ્મનો અર્થ થતો હોય છે, તો તે કદાપી શોક કરતો નથી, કશાયની કામના પણ કરતો નથી. તે જીવ માત્ર ઉપર સંભાવ રાખે છે. તે અવસ્થા તે મારી, અને આ અવસ્થામાં એ મારી શુદ્ધ ભક્તિને પામે છે. બ્રહ્મભૂત એટલે ખરેખર એમ થઈ ગયું હોય જેને કે ભાઈ હવે હું શરીર નથી, આત્મા છું, ભગવાનની ભક્તિમાં જે લીન થઈ ગયા હોય, બરાબર, એને બ્રહ્મભૂત કહેવાય. તો એ કેવી આત્માઓ છે? પ્રસન્ન આત્મા, બરાબર. તો ભગવાનને મેળવવાની અને ભગવાનને પામવાની જે યાત્રા છે એ ખૂબ જ સુખમય યાત્રા છે. સુખથી સુખ જ છે, સતત સુખ છે. બ્રહ્મભૂત પ્રસન્ન આત્મા એટલે આનંદ, એમાં ઓટોમેટિક આનંદ આવે. લાખો કરોડો લોકો આ આનંદને અનુભવે છે. ઘણા બધાને એમ થાય કે ભાઈ આમાં શું આનંદ છે, જપ કરવામાં શું આનંદ છે? ખૂબ આનંદ છે, બરાબર. જયા પતાકા સ્વામીજી મહારાજ જયારે ઇસ્કોનની શરૂઆત થઈ ત્યારે એકદમ નાના એવા હતા. પ્રભુપાદને કે છે, હરે કૃષ્ણ, મ્યુટ કરજો. તો પ્રભુપાદ આગળ જાય છે કે ભાઈ મારે સંન્યાસ લઈ લેવો છે અને તમારી સાથે જોઈન કરવું છે. પ્રભુપાદ કે છે કે નહીં, અત્યારે આપણે એટલું અફોર્ડ નથી કરી શકતા, ભગવાનની સેવા પણ આપણે અફોર્ડ નથી કરી શકતા, એટલે તમે જે ધર્મ અત્યારે તમારા નિયત કર્મ છે તમે એને ફોલો કરો અને એમાંથી જે કઈ ઇન્કમ આવે એ ભગવાનની સેવામાં તમે લગાડો, બરાબર. તો એ ભગવાનની સેવામાં લગાડે છે. ફરીથી સ્વીપરનું કામ કરતા હોય રેસ્ટોરન્ટમાં જયા પતાકા સ્વામીજી મહારાજ. તો ત્યાં એક બિલિયોનર આવે છે, ધનિક માણસ, બરાબર. બિલિયોનર આવે છે તો આમને જોવે છે જયા પતાકા સ્વામીને, બરાબર. તો એકદમ ખુશ, એકદમ આનંદમાં. તો ઓલો વિચાર કરે કે ભાઈ મારી પાસે અબજો રૂપિયા છે, બ્રાન્ડેડ ઘડિયાળ, બ્રાન્ડેડ કાર, અને મને દુઃખ છે ને આને શેનો આનંદ છે પૂછે છે. પછી જયા પતાકા સ્વામીજી મહારાજ કહે છે કે આ તો મહામંત્ર ભગવાનની શરણાગતિ, બરાબર, એનો આનંદ છે. તો આપણે શરીર નથી એ સત્ય છે, પણ આ વસ્તુ આપણને ક્યારે યાદ આવે અથવા ક્યારે આપણે ભૂલી જાય કે આપણે શરીર નથી. તો ભગવાનના નામનો જયારે આપણે આનંદ લઈએ ને ત્યારે પછી શોક ક્યારે નથી કરતા. કાંઈ પણ જતું રહીએ, સ્વાભાવિક છે, કાંઈ જતું રહીએ કે કાંઈ આપણા નજીકના વહાલ સોયા, આપણા પ્રિયજનો મૃત્યુ પામે તો દુઃખ થાય, પણ એની અસર છે એ ઓછી થાય, બરાબર. પ્રભુપાદ બહુ ક્લિયરલી કહે કે જે કઈ પ્રસંગો છે, બરાબર, એ મારા કર્મના કારણે આપણે ભોગવી રહ્યા છીએ, બરાબર. તો ભગવાનને હંમેશા કહેવાનું કે ભગવાન જે કઈ મારા કર્મોના ફળો છે આ જ જન્મમાં બધા પૂર્ણ કરો, બરાબર, ને મને તમારા કહેવાય શરણમાં સ્થાન આપો. ન કાંક્ષતી, ન કાંક્ષતી એટલે આપણને એમ થાય કે ભાઈ કશું જ કામ જ નહીં કરવાનું. ન કાંક્ષતી એટલે નહીં, એવું નથી, કશું કામ કરવાનું એવું નથી, પણ એની સાથે એટેચ નથી થવાનું, બરાબર. એના જે ફળ સાથે આપણે એટેચ નથી કરવાનું, બરાબર. બાકી જો સમ સર્વેષુ ભૂતેષુ, પછી આગળ આવે છે સમ સર્વેષુ ભૂતેષુ, કે બધા જીવ ઉપર સંભાવ રાખે, દયા રાખે. મદ ભક્તિમ લભતે પરામ,
તે મારી શુદ્ધ ભક્તિને પામે છે. ભગવાનની શુદ્ધ ભક્તિ બહુ અઘરી વસ્તુ છે. એટલે ભગવાન વારંવાર અલગ અલગ આપને ટ્રીક આપીને સમજાવે કે આમ કરીશ તો તું આ રીતના શુદ્ધ ભક્તિને પામી શકીશ. હવે 55-52 થી આમ તો 66 જે છેલ્લા બધા ભગવાનના આ બધા સ્ટેટમેન્ટ છે ગીતાનો સારાની અંદર આવી જાય છે. બરાબર, શ્લોકે શ્લોકે ભગવાન આપણને બધું સમજાવે છે. આના પછીના જે કઈ શ્લોક આવે એ હવે સંજયજી બોલશે. બરાબર, તો ભક્ત્યા મામ અભિજાનાતિ યાવન ચાસ્મિ તત્વત તતો મામ તત્વો તો જ્ઞાત્વા વિશ્યતે તદ અંતરમ. તો મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે મૂળ રૂપે જાણી શકાય છે. અને આવી ભક્તિ વડે જ્યારે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. ભગવાન કહે છે કે ભાઈ કોણ મને જાણી શકે? યોગી જાણી શકે તો કે ના, કર્મીઓ જાણી શકે તો કે ના, જ્ઞાનીઓ જાણી શકે તો કે ના. એવું નથી કે એ લોકો ભગવાનને પ્રાપ્ત ના કરી શકે. યોગી કર્મીઓ બધા માટે આપણને કહેવાય કે સન્માન છે. પણ ભગવાન આપણને આગળ પણ રસ્તો કીધો ને કે જે સૌથી સુખમય રસ્તો છે, જે સુગમ રસ્તો છે, ઈઝી રસ્તો છે, એ ભક્તિ છે, ભક્તિમય સેવા છે. ભગવાન વારંવાર કહે છે ભક્ત્યા મામ અભિજાનાતિ, કે ભક્તિ, કે મારા ભક્તો છે એ ભક્તિ દ્વારા મને પૂર્ણ પુરુષોત્તમ તરીકે જાણી શકે. બાકી બહુ બધું જ્ઞાન લો, વેદો ફંફોડી નાખો, પુરાણો, બરાબર, ઘણા બધા શાસ્ત્રો ઉપનિષદો વાંચો, પણ ભગવાનની ભક્તિમાં ના લાગે તો તમે એ જાણી ના શકો કે પૂર્ણ પુરુષોત્તમ કોણ છે. બરાબર, તો ભગવાનની જે ભક્તિનો માર્ગ છે ભગવાન પોતે અહીંયા આપણને જણાવે છે આ રીતે કેવી રીતના આપણે ભક્તિ કરવી જોઈએ. ખાલી આપણે બહાર ઉપર છલું કરીએ તેવી રીતના ના થાય. ધારો કે મધમાખી છે, એને મધનો ટેસ્ટ લેવો છે તો એ બહારથી બોટલની બહાર ચાટે તો મધનો ટેસ્ટ ના મળે, અંદર ડૂબકી મારવી પડે, ડીપ જવું પડે. તો જસ્ટ તમે ટ્રાય કરો. તો હું તમને વારંવાર શું કામ કહું છું કે તમે 1 ડગલું ચાલો, ભગવાન છે 10 ડગલા ચાલવા માટે તૈયાર છે. તમે પાર્કની અંદર જાઓ, અત્યારે બધા પાર્કની અંદર જતા હશો, બરાબર, તો એમાં જાઓ તો બહારથી તમને એક પેલો બેન્ડ આપે, હાથમાં પહેરાવી દે, પછી તમને એન્ટ્રી મળે. તો ભગવાનના ધામમાં જવા માટે પણ એક બેન્ડ છે, ટિકિટ છે, એ ક્યાંથી મળે? ભક્તિમય સેવા કરીએ એટલે આપણને મળે. ગોલોક ચાર્ટ તમને બધાને ખબર છે, ગોલોક ચાર્ટ આપણે જોયો હતો, બરાબર. ઊંચામાં ઊંચું ધામ છે એ ગોલોક ધામ છે. તો બાજુનું જે ચિત્ર છે એમાં શું દેખાય છે? હરે કૃષ્ણ, કોણ કહેશે? બાજુનું જે ચિત્ર છે ગ્રીન કલરનું, એમાં શું દેખાય છે તમને? હરે કૃષ્ણ, હેન્ડ રેસ કરો. ખૂબ લાંબુ ચેપ્ટર છે. હરે કૃષ્ણ છો ને બધા? હરે કૃષ્ણ. લલિત કુમાર વેદ પ્રભુ, યસ. સંગીતા માતાજી, હા. જતીન પ્રભુ બોલો ને. પોપટ, યસ. હા, સાચી વાત છે. યસ પ્રભુ, પોપટ દેખાય છે. ઝાડની અંદર પક્ષી દેખાય છે, પોપટ દેખાય છે, બરાબર. તો અહીંયા એક્ઝામ્પલ એટલા માટે લીધું છે, ઘણા બધા માયાવાદીઓ, નિર્વિશેષવાદીઓ, નિરાકારવાદીઓ એવું કે બ્રહ્મમાં ભળી જવું, બ્રહ્મમાં ભળી જાય એટલે કે આપણા અસ્તિત્વનો નાશ થઈ જાય ને આપણે પોતે ભગવાન બની જાય. એ લોકો એવું માને કે આપણે પોતે પણ ભગવાન બની જાય અને આપણે પોતે ભગવાન બની શકીએ. આ તો આપણે ભૌતિક જગતમાં છીએ ને આપણે માયાના કારણે આપણે ભૂલી ગયા છીએ, બાકી આપણે પોતે ભગવાન છીએ. એ લોકો એમ કે નમો નારાયણ, એક આ બીજાને એવું કે, બરાબર. તો પ્રભુપાદ બહુ ક્લિયરલી કે તમે દૂરથી જોવો, બરાબર, તો ઝાડ તમને આખું લીલું દેખાય બરાબર છે, પણ તમે અંદર તમને બીજું કઈ ના દેખાય બરાબર છે. પણ તમે નજીક જાઓ, બરાબર, કારણ કે પોપટ તમારા દૂરથી ગયો હોય અને એ ગ્રીન કલર નો હોય ને વૃક્ષ પણ ગ્રીન કલર નું, એટલે તમને ના દેખાય. પણ તમે નજીક જાઓ તો તમને ખબર પડે કે પોપટ અલગ છે, ઝાડ પણ અલગ છે, બરાબર. બેયનું અસ્તિત્વ છે એ અલગ અલગ છે. પ્રભુપાદ છે વેદો પુરાણોના બધા રેફરન્સ લઈને ભગવદ્ ગીતાની અંદર બહુ ક્લિયરલી લખાય છે. એટલે હું તમને બધાને વારંવાર વિનંતી કરું કે તમે ભગવદ્ ગીતા જરૂરથી વાંચો, બરાબર. તો પક્ષીનું અસ્તિત્વ જુદું છે અને ઝાડનું પણ અસ્તિત્વ જુદું છે, બરાબર. સેમ વે સમુદ્રની અંદર માછલી જાય તો માછલીનું અસ્તિત્વ જુદું છે, સમુદ્રનું અસ્તિત્વ પણ જુદું છે. સેમ વે આપણે ધામની અંદર જઈએ તો આપણું અને ભગવાનનું જે અસ્તિત્વ છે એ અલગ જ રહેવાનું છે. ને આપણે તફાવત પણ જોયો હતો ને, ભગવાન એટલે શું છે ને આપણે શું છે, બંનેમાં શું તફાવત છે આપણે જોયું હતું. આપણે હંમેશા ત્યાં જઈશું, આપણે હંમેશા ભગવાનની જેમ શાશ્વત રહીશું, નવયૌવન રહીશું અને અત્યંત આનંદ કરીશું, સતત ચિત્ત અને આનંદ, બરાબર. આ ક્વોલિટી ભગવાનની આપણામાં પણ આ ક્વોલિટી આવશે. નવયૌવન શું કામ ભગવાન આપણને રાખે? કારણ કે નવયૌવન હોય તો એ ભગવાનની સેવા કરી શકે ને, બરાબર. પછી આપણે જોયું હતું કે ભગવાન એમ કે છે કે ભાઈ ન તદ્ભાસે તે સૂર્યો ન શશાંકો ન પાવક, કે ભાઈ મારા ધામની અંદર સૂર્ય અને ચંદ્ર અથવા અગ્નિના કારણે પ્રકાશ નથી, એટલે ત્યાં દિવસ રાતની જરૂર જ નથી. આહાર નિંદ્રા
બરાબર ભય, બરાબર રક્ષણ એની જરૂર જ નથી. ભગવાન કહે છે કારણ કે ફૂલ્લી કમ્પ્લીટ છે બધું. આપણે ઘણી વાર એમ થાય સારો દિવસ હોય તો આપણે એમ થાય કે ભાઈ હજી આ દિવસ આમ ચાલે તો કેવું સારું, રાત પડી જાય તો આપણે એવું થાય ને સારો દિવસ હોય, પણ ત્યાં તો રાત પડતી જ નથી. બરાબર. તો ભગવાન અને આપણું અસ્તિત્વ એ હંમેશા જુદું રહે છે. બરાબર. તો આ વસ્તુનો આપણે ખ્યાલ આવે, આપણે નામ કરીએ, ભગવાનનું નામ લઈએ, જપ કરીએ, સત્સંગ કરીએ તો આપણને ખ્યાલ આવે. હવે ભગવાન બહુ ક્લિયરલી સરસ મજાનું સ્ટેટમેન્ટ આપે છે. સર્વ કર્માણી અપી સદા કુર્વાણો મન મધ્યમ આશ્રય મત પ્રસાદા દવો આપનોતી શાશ્વતમ પદમ અવ્યયમ. કે મારી રક્ષામાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામને પામે છે. ભગવાનનો જપ કરો, ભગવાનને ભોગ લગાડો તો તમે ભગવાનની રક્ષાની અંદર તમે રહો છો, તમે શુદ્ધ ભક્ત બની જાઓ છો. તો પછી તમે બધા કાર્યો કરતા હોય, ભગવાનની સેવા માટે કાર્યો કરતા હોય, ભગવાન માટે ભોગ બનાવતા હોય, બધા પ્રભુજીઓ છે એ જોબ કરતા હોય છે, પૈસા કમાતા હોય છે, એ પૈસાનો થોડો ભાગ ભગવાનની સેવામાં લગાડતા હોય છે. તો ભગવાન કહે છે કે બધા કાર્યો કરતા હોવા છતાં મારી કૃપાથી સનાતન તથા અવિનાશી ધામ જે ભગવાનનું છે, ગોલોક ધામ, એને પ્રાપ્ત કરે છે. ભગવાન આપણને બધા રસ્તા આપે છે જવાના, કારણ કે આપણા પિતાજી છે ને રાહ જોવે છે આપણી. પછી મત ચિત્ત સર્વ દુર્ગાણી મત પ્રસાદાત તરિષ્યતિ અથ ચેતમ અહંકારાન શોષ્યસી વિનક્ષ્યસી. હવે ભગવાન ક્લિયરલી કહે છે જો તું મારામાં ભાવના ભાવિત થઈશ, મદ ચિત્ત ભાવના ભાવિત થઈશ, તો તું મારી કૃપાથી બધ જીવનના સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. પરંતુ જો મિથ્યા અહંકાર રાખીશ તો આવી તું જે ચેતના છે એમાં તું કાર્ય કરીશ ને તો, અને મારી વાત નહીં સાંભળ ને ભાઈ તું, તો તું નષ્ટ થઈ જઈશ. ભગવાન આપણને કે છે મદચિત્ત. મદચિત્ત એટલે કોનામાં ચિત્ત રાખવાનું આપણે? તો કે ભગવાનમાં. ભગવાન કે ભાઈ મારામાં ચિત્ત પોરવ સતત. હવે આપણે એમ થાય ભગવાન સતત તમારામાં ચિત્ત કેમ રાખવું, સતત તમારા વિચારો મારે કેમ કરવા, સતત તમારું ચિંતન હું કેમ કરું? એટલે ચૈતન્ય મહાપ્રભુ સ્વરૂપે ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં ફરીથી આવે છે અને આપણને સમજાવે છે કે ભાઈ સતત તમે મન ના લગાડી શકો તો તમે ભગવાનનો જપ કરી શકો ને. જપ કરો એ જ મદ ચિત્ત થઈ જાય ને. હરે કૃષ્ણ. મ્યુટ કરજો. ભગવાનનો તમે માળા કરો, જપ કરો, ભગવદ્ ગીતાના ક્લાસમાં આવો, ભગવદ્ ગીતા વાંચો, એ મદ ચિત્ત થઈ ગયું ને. ભગવાન આપણને કહે છે કે ભાઈ બુદ્ધિ યોગથી જે લોકો ભગવદ્ ગીતા વાંચે છે, ભગવદ્ ગીતાના ક્લાસ જોઈન કરે છે, બુદ્ધિ યોગથી ભગવાનની પૂજા કરે છે. હમણાં આપણને આગળ કહેશે. તો આ શું થઈ ગયું? મદચિત્ત. આપણને એમ થાય કે મદચિત્ત કેમ કરવું ભાઈ? બરાબર, રસ્તો બતાવો. બરાબર, તો આ રસ્તો આપને બતાવે છે, બહુ ઈઝી છે. ચૈતન્ય મહાપ્રભુ જે આવે છે, નામ, ભગવાનના નામ અને ભગવાન કૃષ્ણ વચ્ચે કોઈ ભેદ નથી. સર્વ દુર્ગાણી, દુર્ગ એટલે કિલ્લો. આ સંસાર છે, સંસાર સાગર છે, મોટામાં મોટો કિલ્લો છે. મત પ્રસાદાત તરિષ્યતિ. ભગવાન કે છે ગમે એટલો કદાચ ઓલો હોય, તમે વિચાર કરો કે દરિયાની અંદર કદાચ ગમે એટલો મોટો તરવીયો અંદર તરવાની કોશિશ કરે, વિશ્વનો નંબર 1 તરવીયો હોય ને તો પોસિબલ નથી કે દરિયાના આ પારથી ઓલી પારે જાય. શક્ય નથી. જ્યાં સુધી એને બોટ બચાવે ને ત્યાં સુધી બચી પણ ના શકે. પાર કરવો તો બહુ દૂરની વાત છે, પણ એમાંથી બચી પણ ના શકે. પણ ભગવાન કે છે કે મદ પ્રસાદાત તરિષ્યતિ. બરાબર. જો ગાયનું વાછરડું હોય એની જે પગ એને ખરી કહેવાય. ખરી નો ધૂળની અંદર, માટીની અંદર જે ખાડો પડે અને એ જે ખાડાની અંદર પાણી ભરાય, બરાબર, એ જે ખાડાને ઓળંગવું બાળકને કેટલું ઈઝી લાગે. બરાબર. બસ ભગવાન કે આટલું ઈઝી છે, મને શરણાગતિ તું થઈશ તો તું આટલું ઈઝી છે. આ જે ઘટના છે અથવા આ જે વર્ણન છે ગાયની ખરી અને ખાડો અને પાણી, ભાગવતમની અંદર ઘણા બધા શ્લોકો આના ઉપર વર્ણન આવે. ચૈતન્ય ચરિતામૃતમાં પણ આનું વર્ણન આવે છે. તો ભગવાન કહે છે કે ભાઈ મને શરણાગતિ થાય, મારા આશ્રય આવીશ તો તને દરિયો છે એ નાના ખાબોચિયા જેવો લાગશે. અથ ચેતમ અહંકારાન શોષ્યતિ વિનક્ષ્યતિ. હવે વિનક્ષ્યતિ એટલે ભગવાન કહે છે કે જો તું ભાઈ મારી વાત નહીં સાંભળે ને તો વિનાશ થઈ જશે. વિનાશ થઈ જશે એટલે શું કહેવાય? આપણે ફાટી જઈએ, મરી જઈએ, અથવા તો આપણું અસ્તિત્વનો નાશ થઈ જાય? નહીં, વિનાશ થઈ જાય એટલે કે આપણે નીચલી યોનિમાં જવું પડે. નીચલી યોનિમાં જાય, આપણી ચેતના અશુદ્ધ થઈ જાય, ફરીથી જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં આપણે ફર્યા રાખીએ. બરાબર. એટલે ભગવાન કહે છે મદ પ્રસાદાત તરિષ્યતિ. અદભુત દ્રશ્ય છે. હું આ ફોટા, આ જે પિક્ચર છે એને હું તમને બધાને રોજ તમને યાદ દેવડાવું. છેલ્લે આપણે 2 હાથ ઊંચા કરીને શરણાગતિ કરીએ ને, જો નીચે ઓલો ભક્ત છે 2 હાથ ઊંચા કરી અને ભગવાનને શરણાગતિ કરે તો ભગવાન સ્વયં પોતે ગરુડ મહારાજ ઉપર આવે છે. એવું નહીં કે બીજા કોઈને મોકલે છે, ભગવાન પોતે આવે છે. આ રીતના હાથથી કેવા ઉપર લે છે કે આવી જા ભાઈ, ચાલ હું લેવા આવ્યો છું. કેટલું સુંદર મનમોહક પિક્ચર છે.
ઇસ્કોનના ભક્તોના ચિત્રો દોરેલા છે આ બધા, ભગવાનના ભક્તોએ આ બધા ચિત્રો દોરેલા છે, બરાબર. એટલે આપણે રોજ ભગવાનને શરણાગતિ કરીએ છીએ. ઈશ્વર સર્વભૂતાનામ હૃદયે અર્જુન તિષ્ઠતિ ભ્રામયન સર્વભૂતાની યંત્રારૂઢાની માયયા. હવે ભગવાન કહે છે કે ભાઈ હું જીવ માત્રના હૃદયમાં વસું છું. ઓકે, જીવ માત્રના હૃદયમાં વસીને શું કરે? તો કે ભૌતિક શક્તિના યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે, બરાબર. તો બધા જીવ માત્રના મારા એક યોની નહીં, બધા પ્રાણી, પક્ષી, વનસ્પતિ સર્વના હૃદયમાં. પણ આપણી જે ઈચ્છા છે, આપણી જે ડિઝાયર છે, આપણે ઈચ્છા કરીએ એ રીતના ભગવાન છે એ આપણે ભ્રમણ કરાવે. યંત્રારૂઢાની માયા, આપણું શરીર છે યંત્ર જેવું છે, બેસીને આપણે બધા ભ્રમણ કરીએ છીએ. તો ભગવાન છે એ આપણા હૃદયમાં વસે છે. તમે બાજુમાં પિક્ચર જુઓ, પરમાત્મા સ્વરૂપે ભગવાન છે, અને બાજુમાં ફોટો છે એ યંત્રારૂઢાની માયા, એક યંત્ર છે, પરમાત્મા છે હૃદયમાં બિરાજમાન છે. તો ગુરુઓ, આચાર્યો, આની પહેલા પણ આપણે જોયું હતું કે ભગવાન પોતે કે છે કે ભાઈ ગુરુ પાસે જા, તદ્વિધિ પ્રણિપાતે ને પરિપ્રશ્નેન સેવયા. આ શ્લોક જોયો તો ભગવાને આપણને કીધું કે એને આત્મ સાક્ષાત્કાર થયેલો હોય છે એટલે તને જ્ઞાન આપશે. તો અહીંયા જે ગુરુ છે, આચાર્ય છે, એની અંદર હૃદયમાં જે ભગવાનની ઉપસ્થિતિ હોય ને, એનો જે આત્મ સાક્ષાત્કાર હોય ને, એ ખૂબ પાવરફુલ હોય. કારણ કે એને ફોકસ કર્યું હોય, વર્ષો સુધી તપ સાધના કરી હોય, બરાબર. તો એને અનુભવ થયેલો હોય, બરાબર. તો જો આપણે એની સેવા કરીએ તો એ જે એના હૃદયમાં જે પરમાત્મા છે એ આપણા હૃદયમાં આપણે બોલાવી શકીએ. ડેટા ટ્રાન્સફર ના થાય એવી રીતના ડેટા ટ્રાન્સફર કરી શકીએ. ભગવદ્ ગીતા આપણે વાંચીએ, સાંભળીએ, સમજવાની કોશિશ કરીએ, જપ કરીએ, ભોગ લગાડીએ, તો આ જે છે એ ડાઉનલોડ જે ડેટા છે એ બહુ ઇઝીલી ડાઉનલોડ થઈ શકે. તમેવ શરણમ ગચ્છ સર્વભાવેન ભારત તત્પ્રસાદાત પરમ શાંતિ સ્થાનમ પ્રાપ્સ્યસી શાશ્વતમ. એ ભારત સર્વથા સંપૂર્ણપણે તમેવ શરણમ ગચ્છ, સર્વથા સંપૂર્ણપણે તેમના શરણમાં જા. તેમની કૃપાથી તું પરમ શાંતિ તથા સર્વોપરી સનાતન ધામને પામે. સનાતન ધામ ગમે એટલા પ્રલય આવે તો પણ તેમનું જે ધામ છે એમનું એમ જ રહે છે. બાકી બધા જ લોક છે, ઇન્ક્લુડિંગ સત્યલોક છે, બ્રહ્મલોક છે, ઇન્ક્લુડિંગ બધાનું, બરાબર, એક સમયે જયારે પ્રલય આવે ત્યારે નાશ પામે, મહાપ્રલય આવે ત્યારે નાશ પામે. બાજુનો ફોટો છે, તમને બધાને ખબર છે, આની પહેલા પણ ચર્ચા થઈ હતી, રથયાત્રા વાળો ફોટો છે. યસ સતીશજી બોલો. હરે કૃષ્ણ. રાજા પ્રતાપરુદ્ર. પ્રતાપરુદ્ર, એક્ઝેક્ટલી, ખૂબ સરસ, હરી બોલ. તો રાજા પ્રતાપરુદ્ર જયારે ભગવાનની રથયાત્રા નીકળે તો સ્વયં પોતે શેરી વારે સાફ કરે ઝાડુ લઈને. અત્યારે પણ આ જે કઈ ટ્રેન્ડ એ ચાલુ છે, પણ હવે કહેવાય પ્રતિકાત્મક રૂપે બધા આવે સોનાનું ઝાડુ મારે, તો આ રીતના ચાલુ છે. પણ રાજા રુદ્ર પ્રતાપ છે, પ્રતાપરુદ્ર છે, સ્વયં પોતે કરતા. શું કામ? શરણમ ગચ્છામિ. મંદિરમાં નાની મોટી આપણે સેવા કરીએ તો શું થાય? શરણમ ગચ્છામિ, શરણમાં જાય તો શું થાય? પરમ શાંતિ એને આપણે પામીએ અને સર્વોપરી ધામને આપણે પ્રાપ્ત કરીએ. ઇતિ તે જ્ઞાનમ, ઇતિ તે જ્ઞાનમ આખ્યાતમ ગુહ્યતરમ મયા વિમૃશ્યેત તસ્ય યથેચ્છસી તથા કુરુ. હવે ભગવાન છે જનરલી સારા શિક્ષકો હોય, ખૂબ આપણને સમજાવે, બરાબર, આટલું બધું સમજાવે, પછી છેલ્લે એમ કે ભાઈ હવે તને જે ઈચ્છા હોય એ મુજબ કર. આપણને એમ થાય કે ભાઈ મને કેમ ભગવાન આ સંસારમાં મૂકી દીધો, જન્મ મૃત્યુ જરા વ્યાધિ મારે સહન કરવાના, હું ધામમાં હોત તો કેવી મજા કરતો હોત. પણ ભગવાન છે આપણને અને અર્જુનજીને બંનેને કહે છે કે ભાઈ હું જ્ઞાન આપું છું, પછી તમને જે ઈચ્છા હોય ને એમ કરો. કારણ કે ફ્રીડમ છે એ બહુ જરૂરી છે ને. આપણને બધા ભગવાનથી ઈર્ષા કરીને છૂટા પડ્યા તો આપણે ભોગવવું હતું, આપણે ભોગતા બનવું હતું. તો આપણે ભૌતિક જગતમાં આવ્યા તો ભોગતા આપણે ત્યારે બનીએ કે આપણને થોડી ફ્રીડમ આપે તો. બાકી બધું ભગવાન જ કરે તો આપણે ભોગવી કેમ શકીએ? એટલે આપણે ફ્રીડમ આપી, એ ફ્રીડમ નો આપણે દુરુપયોગ કર્યો, એટલે આપણે હેરાન થયા. એટલે ભગવાન આપણને ફ્રીડમ આપી, કારણ કે કોઈ પણ સંબંધ છે એની અંદર સ્વતંત્રતા બહુ જરૂરી છે. તમને ખબર છે સ્વતંત્રતા વગરનો સંબંધ છે એ ક્યારેય ટકે નહીં, અને કોઈ સંબંધ છે એ બળજબરીથી બાંધી ના શકાય, બરાબર. એટલે આપણે હંમેશા વિચારવાનું કે ભાઈ આપણે શું ઈચ્છા કરવાની, કારણ કે ઈચ્છા કરવાની શક્તિ ભગવાને આપણને આપી છે. આપણી જે ઈચ્છા હશે એ ભગવાન કે છે તથાસ્તુ, બરાબર. તો મેં તને કહેવાય ભગવાન બહુ ક્લિયરલી કે છે કે ભાઈ મેં તને મારો અભિપ્રાય આપી દીધો છે, હવે ભાઈ તું વિચાર કર કે તારે શું કરવાનું છે. આપણા બાપા હોય, આપણા પપ્પા હોય,
એ પણ આપણે પછી ના માનીએ, ના સમજાવીએ તો ખૂબ જ્ઞાન આપે, પણ છેલ્લે કહી દે ને ભાઈ મેં તને જ્ઞાન આપી દીધું, હવે પછી તારે જે કરવું હોય તે કર ભાઈ. બરાબર, સેમ વે. હવે આગળ આ જે શ્લોક છે એની 2 લાઈન આગળ પણ આવી ગઈ, ફરીથી રિપીટ થાય. મેં તમને ત્યારે યાદ દેવડાવ્યું. આઈ થિંક 9મો અધ્યાય ને લલિત કુમાર વેદ પ્રભુ, 9મો અધ્યાય 9:34 લગભગ સર, 9:34 લગભગ. 9મા અધ્યાયનો 34મો શ્લોક. બરાબર. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ મામે વેશ્યસી સત્યમ તે પ્રતિજાને પ્રિયોસી મે. મન મના, મારામાં મન રાખ, મદ ભક્તો, મારી ભક્તિ કર, મધ્યાજી, મારી પૂજા કર, મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર. ભગવાન કે છે સદૈવ મારું ચિંતન કર, મારો ભક્ત થા, મારી પૂજા કર, મને નમસ્કાર કર. આ પ્રમાણે તું નિશંકપણે મારી પાસે આવીશ. ભગવાન કે હું તને વચન આપું છું, કારણ કે તું મારો બહુ વહાલો પ્રિય મિત્ર છે. ભગવાન ઇનડાયરેક્ટલી આપણને કહે છે તું મારો બહુ વહાલો મિત્ર છે. બાળક છે એ નાનું હોય ત્યારે બાળક હોય, પણ એક ઉંમરથી મોટું થઈ જાય એટલે એના પિતાજીના મિત્ર થઈ જાય. પપ્પા અને એનો જે પુત્ર છે એક ઉંમર લેવલનો આવી જાય પછી બે ફ્રેન્ડ થઈ જાય, મિત્ર થઈ જાય. એટલે ભગવાન કહે છે કે ભાઈ તું તો મારો બહુ વહાલો મિત્ર છે યાર, આવી જાને, ક્યાં સુધી હેરાન થઈશ. તો ભગવાન આપણને સામેથી કહે છે. ભગવાનને કઈ જરૂર છે? આપણે 84 લાખ યોનિઓમાં ફરીએ, મેં આની પહેલા કીધું ભગવાનને કઈ પ્રોબ્લેમ છે નથી. આ ભૌતિક જગત છે ને એ ખાલી 3/4 છે. શાસ્ત્ર એવું કહે છે કે આ 3/4 છે, ચોથો ભાગ છે. બાકી જે 3 ભાગ છે, 75% જે છે ને એ આધ્યાત્મિક જગત છે. આપણા કરતા 3 ગણી પોપ્યુલેશન વસ્તી ત્યાં છે. તો ભગવાનને કોઈ પાર્ષદો, સેવકો અથવા ફોલોવર્સની જરૂર નથી. જેમ અહીંયા ભૌતિક જગતમાં બધાને લીડરની, ફોલોવર્સની જરૂર હોય, એમ ભગવાનને જરૂર નથી. પણ આ ભગવાન છે આપણા પિતાજી છે, આપણી રાહ જોવે છે. એટલે વારંવાર કે છે કે આવી જાને ભાઈ, આવું મારું ધામ છે, હું તને આ ટ્રીક આપું છું, આવી જાને. મામે વેશ્યસી સત્યમ. બરાબર, કે તું ચોક્કસ મારી પાસે આવીશ. પ્રતિજાની પ્રિયોસીને, હું તને પ્રોમિસ આપું છું, કારણ કે તું મારો પ્રિય છે. અર્જુનને સર્ટિફિકેટ આપે છે એ પ્રિય છે. ઇનડાયરેક્ટલી આપણને પણ કહે છે કે ભાઈ તમે મારા પ્રિય છો. તો ભગવાનના પ્રિય બની આપણે તો આપણને આ લાભ મળે કે ભગવાન આપણને પોતે કે આમ કર, તું આમ કર. ભગવદ્ ગીતા વાંચીએ, ભગવદ્ ગીતાની અંદર આપણે વિશ્વાસ રાખીએ તો ભગવાન બોલે ભગવદ્ ગીતામાં આમ કર, આમ કર. અને બીજું, આપણે હૃદયમાં પરમાત્મા સ્વરૂપે ભગવાન હંમેશા બિરાજમાન છે. ભગવાન આપણને અંદરથી આપણને આદેશ આપે જ, જો આપણને શ્રદ્ધા હોય તો. એટલે હંમેશા શું શું કરવું, બરાબર, એ હંમેશા આપણે ધ્યાન રાખવાનું. શું શું ઈચ્છાઓ કરવી એ હંમેશા ધ્યાન રાખવાનું, કારણ કે ભગવાન હૃદયમાં બેઠા છે ને પરમાત્મા સ્વરૂપે. મન મના, મારામાં મન એટલે શું? તો કે જપ કરવાના. બરાબર, મદ ભક્તો, ભગવાન માટે ભોગ લગાડીએ એટલે ભગવાનના ભક્તો થઈ જાય, સેવક થઈ જાય. મધ્યાજી, મારી પૂજા કર. પત્રમ પુષ્પમ ફલમ તોયમ, ભગવાન કે છે ને કે મારી પૂજા કર, મારી આરતી કર. જો શિલા પ્રભુપાદ જે આરતી કરે છે તો આપણે પણ ઘરે અગરબત્તી, દીવો, પુષ્પ, જળ, ફૂલ જે કઈ હોય એનાથી ભગવાનની આરતી શું કામ ના કરીએ? અને મામ નમસ્કુરુ, નમસ્કાર કરીએ. જો શિલા પ્રભુપાદજી 70 વર્ષની ઉંમરે જો એકદમ દંડવત પ્રણામ ભગવાનને કરે છે ને, આપણે જોયું હતું ને 3 પ્રકારના પ્રણામ, તો આપણે શું કામ ના કરીએ? 4 જ વસ્તુ કરવાની છે. આપણને ઘણી વાર એમ થાય કે ભગવાન કેમ બોલાવી નથી થતી, આપણને કેમ બોલાવતા નથી. હમણાં મેં એક કારણ આપ્યું તમને કે ભગવાન આપણને આંશિક સ્વતંત્રતા આપી છે. તો હું તમને એક નાનું એવું ઉદાહરણ આપું કે કોઈ એક પિતાજી છે, એના 2 બાળકો છે. એક બાળક છે એ એના પિતાજીથી ખૂબ ઈર્ષા કરે છે. બરાબર, પિતાજી મહાન છે, સર્વશક્તિમાન છે, તો એનાથી ઈર્ષા કરે છે. ભગવાન તમે જ બધું કરશો, મારે કઈ નહીં કરવાનું, મારે કઈ ઉત્પત્તિ નહીં કરવાની, કે મારે કઈ ભોગવવાનું નહીં. બહુ ઈર્ષા કરે તો શું કે વાંધો નહીં, તારા માટે એક અલગ મકાન લઈ આપું છું, તું ત્યાં ભોગવું તને એવું લાગે તો. તો આપણે બધા એ છે ભગોડા છીએ, ભગવાનની સેવાથી ભાગીને આવ્યા છીએ. બરાબર, તો પછી આપણે અહીંયા આવી અને આપણે ખરાબ કામ કરીએ, ચોરી કરીએ, વ્યસનો કરીએ, કાવા દાવા કરીએ, કંઈક ના કંઈક ખરાબ કામો કરીએ. બરાબર, તો પિતાજી હોય એના બાળકને કહે ને કે ભાઈ આ બધું તું છોડી દે. બોલાવે તો ખરી, ભગવાન પ્રેમ કરે. કોઈ પણ પિતાજી હોય, ગમે એટલો ખરાબ એનો દીકરો હોય, એને પ્રેમ કરતા જ હોય. બરાબર, તો બોલાવે તો ખરી, પણ શું કે ભાઈ તું પેલા થોડો સુધરી જા ને ભાઈ, કારણ કે અહીંયા બીજો તારો નાનો ભાઈ છે ને, તું અહીંયા આ રીતના આવીશ ને તો તારો નાનો ભાઈ છે એ પણ આ બધા તારા દુર્ગુણો છે જોઈને શીખી જશે ને. તો એનું પણ પતન થશે ને. તો ભગવાન આપણને ઓપ્શન આપે છે. આપણે સુધારા ગ્રહમાં છીએ, પણ આપણને એમ થાય
કે આપણે હોટેલમાં છે મજા કરવા આવ્યા છે. નહીં, આ હોસ્પિટલ છે, આપણે સુધરવાનું છે, કારાગૃહ છે આપણે. પણ આપણે તો શું કહી, હમ નહીં સુધરેંગે, આપણે સુધરશું નહીં. એટલે જન્મ મૃત્યુ જરા વ્યાધિ. તો પછી ભગવાન છેલ્લે એમ કે ને, બાપુજી હોય તો એમ કે તો ભાઈ રે તું, તારે જેમ કરવું એમ કર, બરાબર. તારા કારણે બીજા બધા મારા બીજા દીકરાઓ હેરાન થાય એવું તો ના કરી શકું ને. સેમ વે એવું જ છે, બરાબર. એટલે આના ઉપરથી કન્સેપ્ટ ક્લિયર થવો જોઈએ, શું કામ આપણે જન્મ લીધો અને શું કામ આપણને ભગવાન છે એ ધામમાં જલ્દી નથી બોલાવતા. હવે આ શ્લોક ઉપર ઘણા બધાને કન્ફ્યુઝન હોય છે. સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર, મારી શરણમાં આવી જા, તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરીશ, ડરીશ નહીં. ભગવાન કે બધું છોડી દે, સર્વ ધર્માન પરિત્યાજ્ય. હવે એ સમયે કઈ અલગ અલગ ધર્મો હતા નહીં, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ એવા ધર્મો નહોતા. તો કયા ધર્મોની વાત કરતા હશે ભગવાન? એ સમયે વર્ણાશ્રમ ધર્મ હતો. આપણે હમણાં જોઈએ ને વર્ણ વ્યવસ્થા, તો એ બધા ધર્મો છે, બરાબર. એ બધા ધર્મોની અંદર તું કામ કરતા કરતા ફળનો તું ત્યાગ કરી દે અને મારી ભક્તિમય સેવામાં લાગી જા, અને એ બધા કર્મોનો તું ફળનો ત્યાગ કરીને મારી ભક્તિમય સેવામાં લાગી જા, બરાબર. અને મારા શરણમાં આવી જા, તો હું તારા બધા પાપોમાંથી ઉદ્ધાર કરીશ. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. અને બીજું એવું પણ થાય કે ઘણા બધાને શરણ લેવા માટે ઘણા બધા હોય અત્યારે. દેવી દેવતાઓ હોય છે, રાક્ષસો હોય છે, અસુરો હોય છે, પ્રેત હોય છે, ભૂત હોય છે. ઇવન ઘણા માણસો કેટલા વ્યક્તિઓની પૂજા કરતા હોય છે, આપણે કાલ જોયું ને શ્રદ્ધામાં. તો ભગવાન અહીંયા ક્લેરિટી આપે છે કે ભાઈ આડા આવડે ના જા, મામ એકમ, મારા એકના શરણે આવ. કારણ કે ભગવાન છે, આપણા પિતાજી છે, તો આપણને કે ને ઊંધા ફંટાએ, બરાબર. બીજાના બાપને બાપ ના કહેવા જવાય ને. બહુ સિમ્પલ વસ્તુ, સાદી ભાષામાં તમને સમજાવું છું, બરાબર. આપણા પપ્પા હોય આપણે એમ કે ભાઈ હું તારો બાપ છું, આવી જાય. બહુ સિમ્પલ છે. કદાચ અને ઘણા બધાનો અર્થ એવો લે સર્વ ધર્મ પરિત્યાજ્ય, બધા ધર્મોને છોડો, તો એમાં પણ કઈ ખોટું નથી. ઘણા બધા મુસ્લિમો આપણા ડિવોટી છે, ઘણા બધા શીખ આપણા ડિવોટી છે, અને ફોરેનરો, ક્રિશ્ચિયનો તમને ખબર જ છે ને, ઢગલાબંધ આપણા ડિવ. કારણ કે ખબર છે કે પિતાજી એ કૃષ્ણ છે, તો ખોટું શું છે એના શરણોમાં જવું? ખોટું શું છે? તો બંને અર્થ લઈ શકાય, બરાબર. સર્વ ધર્માન પરિત્યાજ્ય અત્યારના સાપેક્ષમાં પણ લઈ શકાય અને એ સમયના સાપેક્ષમાં પણ લઈ શકાય. તો મા શુચઃ ભગવાન આપણને કહે છે, બરાબર. અને આપણને એમ થાય કે ભાઈ મેં કેટલા બધા પાપ કર્યા છે અને મારા વિચારો પણ સારા નથી, તો હું ભગવાનના શરણે જવા માટે લાયક નથી, ભગવદ્ ગીતા હું વાંચવા માટે પણ લાયક નથી. તો ભગવાન કહે છે કે ભાઈ મા શુચઃ, તું ચિંતા ના કરીશ, તું બીક ના રાખ. તે ભલે પાપ કર્યા છે, હું ભગવાન છું, તું બીક ના રાખ, તું આવી જા ને મારા શરણોમાં. અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. ડરીશ નહીં, તારા બધા પાપોનો હું નાશ કરીશ, બરાબર. તો અહીંયા દ્રૌપદીજીની ઘટના આપણે જોઈતી, વસ્ત્રાહરણ થાય છે, બધાને હેલ્પ માંગે છે, બધાને ત્યાં બધા હાજર હોય છે, બરાબર. છેલ્લે કે છે ગોવિંદા ગોવિંદા, અને ભગવાન આવે છે ગોવિંદ, બરાબર. અને ભગવાન કે છે કે જે આદ્ર સ્વરે જે દ્રૌપદીજીએ મને બોલાવ્યો, તો એના જે શબ્દોના કારણે હું કહેવાય કે આજીવન એનો ઋણી થઈ ગયો. તો ભગવાન છે એ પ્રેમના ભૂખ્યા છે, બરાબર. તો અહીંયા ગજેન્દ્ર મોક્ષની ઘટના પણ આપણે જોઈ કે હજારો વર્ષ એમનું ફાઇટ ચાલે છે. એકચ્યુઅલી દેવલોકની ઘટના છે, આ લોકની ઘટના નથી. ઘણા બધા એવું કે આ રૂપક છે. મેં એવા માણસો પણ જોયા છે કે શ્રીમદ ભાગવતમ વાંચે ને એ લોકો એમ કે ભાઈ આમાં જે બધું ઉલ્લેખ છે ને એ રૂપક છે. ઉદાહરણ આપીને આપણે સમજાવે છે કે ભાઈ આ છે આત્મા છે, હાથી છે આત્મા છે, અને આ મગર છે આપણા કર્મો છે, ભગવાન ઉપરથી આવે છે પરમાત્મા છે. અરે પરીક્ષિત મહારાજ છે જેની પાસે 7 દિવસનો સમય છે, મૃત્યુ નજીક છે, તો એ આવા રૂપકો સાંભળવા બેસે? સુખદેવ ગોસ્વામીજી એને છેલ્લી આવી વાર્તાઓ સંભળાવે? નહીં, આ બધી સત્ય ઘટના છે તો સમજાવે છે. તો ઘણા બધા આવા માણસો છે, ઘણા બધા છે. હું આ રૂબરૂ મળેલું છું આવા બધા માણસો. ભાગવતમમાં શ્રદ્ધા નથી હોતી. ભાગવતમ કે જે વેદ વ્યાસજીએ સંપૂર્ણ 100% એની મેચ્યોરિટીમાં લખેલું ભાગવતમ પુરાણ છે, એમાં એને શ્રદ્ધા નથી હોતી, બરાબર. તો આ જે ઘટના છે એમાં આ જે હાથી છે કિંગ હોય છે, પૂર્વ જન્મની અંદર એક રાજા હોય છે, બરાબર, દેવલોકનો, બરાબર. પછી દેવલોકમાં હાથી તરીકે જન્મે છે. છેલ્લે હરે કૃષ્ણ, મ્યુટ કરજો પ્લીઝ, હરે કૃષ્ણ. તો છેલ્લે ઉદ્ધાર કરે છે ને ભગવાનને શરણાગત થઈ જાય છે, હરે કૃષ્ણ. છેલ્લે શરણાગત થઈ જાય છે ને ભગવાનને કમળ અર્પણ કરે છે. બહુ પ્રયાસ કરે છે, નથી છૂટી શકતો, બહુ પોતાનામાં અહંકાર હોય છે. પછી તો એના કહેવાય હાથણી, એના જે પત્ની, એના બાળકો બધા છોડી દે છેલ્લે,
કારણ કે હજારો વર્ષ સુધી આ એનું યુદ્ધ ચાલે છે, કારણ કે ત્યારે આયુષ્ય મોટું હતું ને, બરાબર, દેવલોકની ઘટના, એટલા માટે. તો છેલ્લે શરણે જાય ભગવાન તરત આવે છે ને, એના માટે આવે છે. ય ઇદમ પરમમ ગુહ્યમ મદ ભક્તેશો અભિધાસ્ય સી ભક્તિમયી પરામ કૃત્વા મામેવેશ્યત્ય સંશય. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, અમારે આ નોટ કરવા જેવો શ્લોક છે, બરાબર. કારણ કે ભગવાન શું કહે છે કે જે મનુષ્ય ભક્તોને આ પરમ રહસ્ય બતાવે છે તે શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરે છે અને અંતે તે મારી પાસે પાછો આવશે, એમાં કોઈ ડાઉટ નથી, કોઈ શંકા નથી. કારણ કે ભગવાનની શુદ્ધ ભક્તિને પામવી, એ મેળવવી ખૂબ જ અઘરું છે. પણ ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ભગવદ્ ગીતાનું જ્ઞાન જે બીજાને આપશે એના માટે થોડું પણ કંઈ કરશે, બીજાને ઓળખીતાઓને લિંક શેર કરશે, કોઈ ફ્રેન્ડને આ જ્ઞાન વિશે કહેશે, આ કોર્સ વિશે કહેશે, ભગવદ્ ગીતાની બુકને ગિફ્ટ આપશે, પબ્લિસિટી કરશે, એડવર્ટાઇઝમેન્ટ કરશે, શેર કરશે, તો ખાલી આપણે જ્ઞાન ફેલાવીએ તો ભગવાન ગેરંટી આપે છે, મોટામાં મોટી ગેરંટી આપે કે તારે જે જોઈએ મળી જશે. અલ્ટિમેટલી તો તારે મારી પાસે આવવાનું છે, જે મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે, ભગવાન કે હું પરિપૂર્ણ કરીશ, તો ચિંતા ના કરીશ. તો અહીંયા અત્યારે 150 થી વધારે ટીચરો છે, બધા નિસ્વાર્થ ભાવે પોતાનો કિંમતી સમય, અને બધા વેલ એજ્યુકેટેડ છે, બધા જોબ કરે છે, ડોક્ટરો છે, એન્જિનિયરો છે, છતાં એના જીવનમાંથી સમય કાઢીને રોજ આપે છે, બરાબર, 1.5 કલાક, અને પાછું પ્રિપેરેશનમાં ઘણો બધો સમય જોઈએ, બરાબર. તો છેલ્લા જૂન મહિનાથી ચાલુ છે, ઓલમોસ્ટ 1.5 વર્ષથી ક્લાસ બધા ચાલુ છે, બધા ડેડિકેટેડ, બધા કમિટેડ છે. ઘણા બધા પડદા પાછળના વોલેન્ટિયરો તમે જોવો છો, ડોક્ટર દીપ્તિ પાંડ્યા, રવિરાજજી, ગુરુનાથ પ્રભુ, બધા છે, બધા સેવા આપે. કારણ કે એને ખબર છે કે ભાઈ મારો ગોલ છે ને એ તો કૃષ્ણજીએ ફિક્સ કરી દીધો છે, આપણી ટિકિટ કન્ફર્મ છે ભગવત ધામનું. કારણ કે ભગવદ્ ગીતાનું જ્ઞાન માટે હું કંઈ પણ કરીશ તો ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ભાઈ તમે મને પામશો. તો તમને બધાને પણ અનુરોધ છે કે ભગવદ્ ગીતા ડિસ્ટ્રીબ્યુટ કરો, નેક્સ્ટ બેચ ની અંદર આના કરતા પણ વધારે પાર્ટિસિપન્ટ થાય એવા તમે બધા પ્રયત્ન કરો. કારણ કે આ માર્ગમાં આપણે આગળ વધશું તો આપણે ભગવાનને પ્રિય બનીશું. જો શિલા પ્રભુપાદજી છે એ વિદેશમાં જાય, 70 વર્ષે કોઈ માણસ વિદેશમાં જાય અને અંગ્રેજો ભૂરિયાઓ કે જેને કઈ ખબર નથી કૃષ્ણજી એટલે શું, કોઈ દિવસ એને નમસ્કાર એટલે શું, એના બાપ દાદાઓ એ કોઈ દી નમસ્કાર નથી જોયો, તો આ લોકોએ શું જોયા હોય તમે વિચાર કરો. અને એ બધા જુઓ ધોતી પહેરતા થઈ જાય, ડોકમાં કંઠી, સરસ મજાનું તિલક કરતા થઈ જાય, અને ભગવાનની કહેવાય કે નિસ્વાર્થ ભાવે સુંદર સેવાઓ કરે, ક્યારે થાય, બરાબર. પછી હજી એક એવું સ્ટેટમેન્ટ છે કે નચ તસ્માન મનુષ્યેષુ કશ્ચિન મે પ્રિયકૃતમ ભવિતા નચ મે તસ્માદ અન્ય પ્રિયતરો ભુવી. કે આ જગતમાં તેના કરતા અન્ય કોઈ સેવક, કોઈ ભક્ત મને વધારે પ્રિય નથી, અને ક્યારેય વધારે પ્રિય હશે પણ નહીં. કયું? હમણાં આપણે આગળના શ્લોકમાં જોયો ને કે જે ભગવદ્ ગીતાનું જે જ્ઞાન છે, ભગવાનનું જે જ્ઞાન છે, એ જે ફેલાવે છે, બરાબર, આ જે ભક્તોને આ જે રહસ્ય બતાવે છે, આવો જે ભક્ત છે ને, ભગવાન કે એ મને એટલો પ્રિય છે કે એવો મને ક્યારે હતો પણ નહીં, અને છે પણ નહીં, ને થાશે પણ નહીં, બરાબર. તો અદ્ભુત સ્ટેટમેન્ટ છે, જબરજસ્ત સ્ટેટમેન્ટ છે. તો ભગવાન બહુ ક્લિયરલી કહે છે કે ઘણાને એમ થાય, કોઈ માણસ છે એમ થાય કે ભાઈ હું એકલો બેસીને સાધના કરી લઉં, બરાબર, ઇટ્સ ઓકે, કાંઈ ના કરવું એના કરતા એ સારું છે. પણ ભગવાન એમ કે છે કે ભાઈ મને એના કરતા પ્રિય એ છે કે જે મારું જ્ઞાન છે એ બીજાને આપશે. જોખમ લઈને બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જાય, બુક વેચવી, ડિસ્ટ્રીબ્યુશનમાં બધા ભક્તો નાના નાના જતા હોય છે, હું બધાને પર્સનલી મળેલું, એની અંદર ખૂબ જ જોખમ છે. અમુક એવા એરિયામાં જાય માણસો મારવા માટે પણ પાછળ આવે, અને રોજે રોજ કંઈક ને કંઈક એવા માણસો મળી જાય કે જે ભગવાનમાં એને વિશ્વાસ જ નથી, કઈ ના કઈ નો બોલવાના શબ્દો એ લોકોને બોલતા હોય છે, છતાં કઈ ફળની આશા રાખ્યા વગર સુખ અને દુઃખની અંદર સંભાવથી બુક ડિસ્ટ્રીબ્યુશન કરે. સૌથી અઘરી વસ્તુ છે બુક ડિસ્ટ્રીબ્યુશન કરવી, સૌથી અઘરી. તમે જપ કરી શકો, સેવા કરી શકો, પૂજા કરી શકો, પણ તમે વિચાર કરજો કે તમે કોઈને ત્યાં જઈ અને બુક વેચો જેમાં તમારો કઈ સ્વાર્થ નથી, બહુ જ અઘરી વસ્તુ છે, બરાબર. તો આટલા બધા લોકો આ સેવામાં લાગી પડેલા છે, બરાબર. તો એ આ 2 શ્લોકના કારણે હું સતત અહીંયા ભગવાનની સેવા કરતો હોય, 550 થી વધારે પડદા પાછળના વોલેન્ટિયરો છે, બરાબર. શું કામ કરે છે? કારણ કે બધાને ખબર છે. તમે બધાને પણ અનુરોધ છે કે ભગવાનની સેવામાં આગળ આવો, મને પર્સનલી મેસેજ કરો, બરાબર. તો તમને નાની નાની સેવાઓ ઘણી બધી છે, એડમિનની સેવા, કોર્સની સેવા આપણે કરીએ ને. રિસ્ક તો કેટલું છે કે ઘણા કોકને એમ થાય કે ભાઈ શું કરી રહ્યા છે, બરાબર.
ઘણા બધા આપણે ક્રિટિસાઇઝ પણ કરે ભાઈ આ બધું અત્યારે કરવાની જરૂર નથી, બરાબર, પણ ભગવાન તરફ આપણે આગળ વધશું તો આપણી ટિકિટ કન્ફર્મ છે, એ આપણે ધ્યાન રાખવાનું. ધ્રુવ મહારાજની ઘટના આપણે સાંભળી હતી. ધ્રુવ મહારાજ છે એ ભગવાનને પ્રાપ્ત કરે છે, પછી ભગવાન 36,000 વર્ષનું એને કહેવાય કે સામ્રાજ્ય આપે છે, પછી એ બધું છોડીને છેલ્લે હરિદ્વારની નજીક ઋષિકેશની જે આજે તમે આગળ જાઓ તો નર નારાયણ નામના પર્વત છે ત્યાં તપ કરે છે. તો વિષ્ણુ દૂતો એને લેવા આવે છે છેલ્લે, બરાબર, કે ચલો હવે ભગવાનના ધામમાં. તો ધ્રુવ મહારાજ એમ કે છે કે ભાઈ નહીં, હું એકલો નહીં આવું, મારી માતાને તમારે લઈ જવાના સાથે. શું કામ? કારણ કે એની માતાએ કીધું હતું કે ભાઈ જે તને તારી સોતેલી માં કે છે, હરે કૃષ્ણ, મ્યુટ કરજો, એ સાચી વાત છે, બરાબર, કે ભાઈ તું લાયક નથી, બરાબર, તો તું નારાયણના શરણમાં જા, બરાબર. તો કે એ આ વસ્તુ મને મારી માતાએ કીધી છે, એટલે આંગળી ચીંધવાની છે, ખાલી આંગળી ચીંધી દીધી, બરાબર. એટલે તો વિષ્ણુદૂતો શું કે છે કે એની ટિકિટ કન્ફર્મ છે, કે તમે ચિંતા નહીં કરો, કે બીજું જે વિમાન છે એમના માટે નીકળી ગયું છે, વિષ્ણુદૂતો નીકળી ગયા છે એમને લેવા માટે. તો આવી રીતના ખાલી આંગળી કોકને ચીંધીએ તો આપણે આ બધી સેવાઓ છે, વોલેન્ટરી સેવાઓ છે, પ્રીચિંગની સેવાઓ છે, ટીચિંગની સેવાઓ છે. તમે ઘણા બધા જ્ઞાની માણસો છો આ ક્લાસની અંદર, તો તમે બધા પણ આ સેવા લઈ શકો. લેવલ 1 કરો, લેવલ 2 કરો, થોડા જપ કરો, ધીમે ધીમે પ્રેક્ટિસ પાડો. આપણે ઘણા બધા ટીચરોની જરૂર છે, ભક્તિ વૃક્ષામાં લીડરની જરૂર છે, બરાબર. શરૂઆતમાં જયારે આ બેચ ચાલુ કરી તો ખાલી એક હિન્દીમાં, શરૂઆતમાં ઇંગ્લિશમાં ચાલુ કરી હતી, પછી હિન્દીમાં શરૂ આપણે કરવું હતું તો ઘણી બધી માથાકૂટો હતી, કારણ કે બધું ટ્રાન્સલેશન કરવું, બધું રાતોરાત ક્યાંથી થાય, બરાબર. તો ઘણા બધા વોલેન્ટિયર સેવા માટે આવી ગયા આ 2 શ્લોકના કારણે, બરાબર. તો અને તમને એમ થાય કે ભાઈ આ ક્લાસ શું કામ લેવાના? બીજાને ઇમ્પ્રેસ કરવા માટે, બીજાને પ્રભાવિત કરવા માટે નહીં. આપણી લાયકાત જ નથી, મારી લાયકાત જ નથી કે હું બીજાને પ્રભાવિત કરી શકું. પણ ખાલી આ 2 શ્લોક છે કે ભગવાન કહે છે કે ભાઈ તું મને ખૂબ પ્રિય છો, જો આ કામ કરીશ તો બસ, એટલે આના કારણે બધા કરે છે, બરાબર. પછી આગળનો શ્લોક જોઈએ. અધ્યેષ્યસ્તે ચય ઈમં ધર્યમ સવાદ માવયો જ્ઞાન યજ્ઞેન તેના હમિષ્ટસ્યામિતિ મેમતિ. અને હું જાહેર કરું છું કે જે મનુષ્ય આપણા સંવાદનું અધ્યયન કરે છે ને, તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. હમણાં મેં કીધું ને તમને કે તમે 18 દિવસથી રોજ આવો છો, અત્યારે પણ 101 જણા છે, બરાબર. તો તમે બધા 18 દિવસથી સતત આવો છો, તમે શું કરો છો? તમે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ, કે જે સર્વ ઉત્પત્તિના કારણ છે, સર્વથી ઉપર છે, તમે એની પૂજા કરી રહ્યા છો. 18 દિવસ રોજ 1.5 કલાક યજ્ઞ કરો છો તમે રોજ આવીને. તો તમારા બધા માટે એક બિગ હરિબોલ છે. 101 જણા 18મા દિવસે પણ હાજર રહે એ બહુ મોટી વાત છે, બિગ હરિબોલ છે, બરાબર. તો કારણ કે 18 કલાક, આમ તો રોજની 1.5 કલાક ગણીએ તો એના કરતા પણ વધારે કલાકોની તમારી પૂજા થઈ ગઈ ભગવાન. શ્રદ્ધાવાન અસૂયશ્ચ શૃણુ યાદપી યો નર સોપી મુક્ત શુભાન લોકાન પ્રાપ્યુ યાદ પુણ્ય કર્મણામ. તો અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થાય છે, અને એવા શુભ લોકો ને પ્રાપ્ત થાય છે જ્યાં પુણ્યાત્માઓ નિવાસ કરે છે. હવે ભગવાન કે છે કે ભાઈ ખાલી તમે કદાચ સાંભળો શ્રદ્ધાપૂર્વક, ઈર્ષા વગર, દ્વેષ વગર તમે સાંભળો ને, તોય તમે સર્વ પાપોમાંથી મુક્ત થઈ જાય. હું તમને કહેતો ને કે ભગવદ્ ગીતા છે એટલું પવિત્ર ગ્રંથ છે કે આપણી બોલવાની કે સાંભળવાની લાયકાત નથી. જ્યારે ભગવદ્ ગીતા હાથમાં આવે ને, હંમેશા માથા ઉપર લઈને એક વખત નમસ્કાર કરવાનો અને ભગવાનને કહેવાનું કે થેન્ક યુ ભગવાન, તમે અમારા માટે આટલો સુંદર પ્રેમપત્ર લખીને ગયા છો કે હું એક સારી દિશા આનાથી મેળવી શકું. હંમેશા ભગવાનને આભાર પ્રગટ કરવાનો, બરાબર. તો ખાલી સાંભળવાથી, શું કામ આ બધા રિપીટરો વારંવાર જોડાય છે? કારણ આ છે, ખાલી સાંભળવાથી પાપમાંથી મુક્તિ થાય. એકાદશી હમણાં રવિવારે છે, 700 શ્લોકોનું પઠન એ દિવસે થશે, 3 કલાક. હજારો, લગભગ 500, 700, 1000 માણસો હોય છે. ક્યારેક તો આખું ઝૂમ એકાઉન્ટ ફૂલ થઈ જાય, યુટ્યુબ ની અંદર હોય છે. તો એની લિંક હું તમને મૂકીશ, બરાબર. તમે ખાલી સાંભળો, બધા એક સાથે 18 એક પછી એક બધા શ્લોકોનું પઠન થાય, 700 શ્લોક, બરાબર. સાંભળવું જોઈએ, પાપમાંથી મુક્ત થાય. નષ્ટો મોહ સ્મૃતિર્લબ્ધા ત્વત્પ્રસાદાત્મયા અચ્યુત સ્થિતો અસ્મિ ગત સંદેહ કરીશ્ય વચનમ તવ. હવે અર્જુનજી કહે છે, અત્યાર સુધી ભગવાને તો બધું કહી દીધું કે ભાઈ મારે તને જે જ્ઞાન આપવું હતું મેં તને આપી દીધું, ભાઈ હવે તારે જે કરવું હોય તે કર. તો હવે અર્જુનજી કહે છે કે
હે મારા પ્રિય કૃષ્ણ, હે અચ્યુત, મારો ભ્રમ હવે દૂર થઈ ગયો છે. તમારી દયાથી મેં મારી યાદ શક્તિ પાછી મેળવી છે. હું મક્કમ છું અને શંકાથી મુક્ત છું ને તમારી સૂચનાઓ અનુસાર કાર્ય કરવા માટે તૈયાર છું. અચ્યુત પેલા અધ્યાયમાં જયારે રથ લઈને જવાનું હોય છે ને ત્યારે પણ અચ્યુત કહીને બોલાવે છે. અચ્યુત નો અર્થ શું થાય? ચલો ફટાફટ કયો મને. અચ્યુત નો અર્થ. હરે કૃષ્ણ. કોણ બોલે છે? આરતી માતાજીના હસબન્ડ. હા. શું થાય અચ્યુત નો અર્થ? અચ્યુત નો અર્થ થાય ચૂપ વગર હાજર થાય. ઓકે કરીએ ત્યારે ઓકે ઓકે કરવામાં ખૂબ સરસ. કહેવાય મદદ કરવામાં. હા, ભક્તના કામમાં ભગવાન આવવા માટે ક્યારેય વિલંબ કરતા નથી. ભગવાન છે એ ઓપન ગેરંટી આપે છે કે હું આવીશ. અચ્યુત, જેનો ક્યારેય નાશ નથી થતો, એ પણ અચ્યુત. બરાબર. અને બીજો અર્થ આ પણ થાય. દ્રૌપદી છે. નરસિંહ મહેતાની તો તમને બધાને ખ્યાલ છે ને, સૌરાષ્ટ્રમાં થઈ ગયા. બધા પોતાના કામ છોડી અને કઈક કામ માટે ઘરેથી મોકલ્યા હોય ને ક્યાંક હરિકથા ચાલતી હોય તો બેસી જાય, હરિકથામાં જોડાઈ જાય, ભગવાનમાં લીન થઈ જાય. દ્વારકાથી ભગવાનને એના કામ પડતા મૂકીને દોટ મૂકવી પડે કે મારો ભક્ત તો બેસી ગયો, હવે આ ઘરે રાડો નાખશે માતાજી. હા, તો ભગવાન છે ઘણી વખત નરસિંહ મહેતાનું કહેવાય રૂપ લઈ અને એના કામ પૂર્ણ કરે છે. તમને બધાને ખ્યાલ છે. ભગવાનને કરવું પડે. કરીશ્ય વચનમ તવ. શું કે છે અર્જુન? કે ભાઈ છેલ્લું સ્ટેટમેન્ટ આપે છે કે ભાઈ તમે જેમ કીધું ને ભગવાન, હું એમ કરીશ. હવે બરાબર, તમે જે પ્રમાણે કીધું. આપણે બધાને શું હોય, આપણે બધા ભગવદ્ ગીતા વાંચીએ તો આપણે શું કહીએ કે ભગવાન તમારા અમુક જે સ્ટેટમેન્ટ છે એમાં મને ડાઉટ છે, મને થોડીક શંકા છે, આ આમ ના હોવું જોઈએ, હું આ નહીં ફોલો કરું. અમુક વસ્તુ મને માન્ય છે એને હું ફોલો કરીશ. આપણે બધા આવું કરીએ. પણ અર્જુનજી શું કે છે? નહીં, તમે જેમ કીધું છે એ જ પ્રમાણે, એઝ ઇટ ઇઝ. બરાબર. આપણી ભગવદ્ ગીતાનું નામ એઝ ઇટ ઇઝ છે ને, ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ. ભગવાન જે રીતના બોલે છે એ જ રીતના એઝ ઇટ ઇઝ. નષ્ટો મોહ, કે ભાઈ હવે મારો મોહ દૂર થઈ ગયો છે. સ્મૃતિર્લબ્ધા, મને જ્ઞાન મળી ગયું છે. મારી જે સાચી પરિસ્થિતિની મને મેમરી હવે આવી ગઈ છે. ત્વત્પ્રસાદાત. બરાબર. અચ્યુત, કે હવે ભગવાનને કેમ કે છે કે ભાઈ તમારા પ્રસાદના કારણે, તમારા, હવે ભગવાનને થેન્ક યુ કે છે. થેન્ક યુ, ગ્રેટફુલનેસ બહુ જરૂરી છે. આપણે જીવનમાં ભગવાનનો રોજ આભાર માનવો જોઈએ. 18 દિવસ તમે બધાએ પૂર્ણ કર્યા અને 18 દિવસ સતત તમે આવ્યા, તમે બધા ખૂબ ભાગ્યશાળી છો. પણ ભગવાનના પ્રસાદ વગર આ શક્ય નથી. તો જીવનમાં રોજ એવી નાની નાની ઘટનાઓ ઘણી બધી બનતી હોય, તો રોજ ભગવાનને આભાર માનવો જોઈએ, થેન્ક યુ કહેવું જોઈએ. બરાબર. તો 45 મિનિટમાં આ જે 700 શ્લોકો છે એ ભગવદ્ ગીતાના, એ અર્જુનજી અને કૃષ્ણજી વચ્ચેનો આખો સંવાદ ચાલુ થાય. અને હવે છે એ સંજયજી, એ ભગવાનના ભક્ત છે, એ સરસ છેલ્લે સ્ટેટમેન્ટ આપે છે કે આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંવાદ એટલો અદ્ભુત છે કે મારા શરીરમાં રોમાંચ થઈ રહ્યો છે. વ્યાસદેવની કૃપાથી. જો એ પણ ગુરુને યાદ કરે છે. અર્જુન પણ બરાબર, આપણે 2.7 જોયું હતું કે ભગવાનને ગુરુ બનાવે છે અને કાર્પણ્ય દોષો વાળો જે શ્લોક આપણે જોયો હતો કે ભગવાનના શરણે જાય છે. બરાબર. અને હમણાં પણ કહે છે કે ભાઈ તમારી કૃપાના કારણે તો જ પ્રસાદાત. બરાબર. સેમ સંજયજી પણ વ્યાસદેવજીને યાદ કરે છે, કારણ કે સંજયજી તો દિલ્હીમાં બેઠા હતા ને, હસ્તિનાપુરમાં. બાકી આ બધું એને કઈ રીતના મળે? તો વ્યાસદેવજી એમના ગુરુ, એના કારણે દિવ્ય દ્રષ્ટિ મળે તો આ જે પરમ ગુહ્ય જ્ઞાન છે કે વ્યાસદેવની કૃપાથી આ પરમ ગુહ્ય સંવાદ પ્રત્યક્ષપણે યોગેશ્વર કૃષ્ણના મુખેથી અર્જુનને કહેવામાં આવતો મેં સાંભળ્યો છે. એ રાજા, જ્યારે હું કૃષ્ણ અને અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું છું ત્યારે પ્રત્યેક ક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું. સંજયજી કહે છે. બરાબર. તો એ પણ એના ગુરુ, બરાબર, એમનો આભાર પ્રગટ કરે છે. અને કેવું જ્ઞાન છે? પરમ ગુહ્ય જ્ઞાન, ટોપ સિક્રેટ છે. આપણે બધા અત્યારે 100 જણા 101 જણા 18 દિવસથી જે જાણીએ છીએ કેવું જ્ઞાન છે. સ્પિરિચ્યુઆલિટીનું ટોપ સિક્રેટ છે. ખૂબ જ ગુહ્ય જ્ઞાન છે. બધાને ના મળે ને. 500 રજીસ્ટ્રેશન થાય, 18મા દિવસે 100 જણા હોય. તમે વિચાર કરો કે 100 જણાની સુકૃતિ હોય, ભગવાનની કૃપા હોય તો જ એ શક્ય બને. તો આભાર પ્રગટ કરવો જોઈએ. બરાબર. આપણે પણ ભગવાનનો હંમેશા આભાર પ્રગટ કરવો જોઈએ. તમે અમારા માટે આટલી સુંદર ભગવદ્ ગીતા અમારા માટે રાખીને ગયા. અને હવે છેલ્લું સ્ટેટમેન્ટ આપે છે સુંદર. યત્ર યોગેશ્વર કૃષ્ણો યત્ર પાર્થો ધનુર્ધર યત્ર શ્રી વિજયો
ભૂતિર ધ્રુવા નીતિર મતિર મમઃ, કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે અને જ્યાં ધનુર્ધર અર્જુન છે ત્યાં ઐશ્વર્ય, વિજય અને અસાધારણ શક્તિ તેમજ નીતિ નિશ્ચિતપણે રહે છે, એવો મારો મત છે. સંજયજી છે એ ભગવાનના શાશ્વત ભક્ત છે. બરાબર. તો યુદ્ધનું શું રિઝલ્ટ છે એ સંજયજી આ શ્લોક દ્વારા ધૃતરાષ્ટ્રને કહી દે છે કે ભાઈ દુર્યોધન એન્ડ પાર્ટી હવે એનો વિનાશ થવાનો નક્કી છે. તો ઘણા બધા આ યોગેશ્વર આમાં લખેલું છે ને એનાથી ભગવાનને ખાલી યોગેશ્વર તરીકે માને કે ભગવાન એટલે યોગેશ્વર. યોગ એટલે શું? તો કે જે સારા યોગી હતા એમ. બરાબર. એની અંદરથી પરમાત્મા બોલતા હતા. ઘણા બધા એવું કે એની અંદરથી પરમાત્મા બોલતા હતા, બાકી કૃષ્ણ એક મહાન પુરુષ હતા. બરાબર. એ યોગેશ્વર હતા. નહીં, યોગીઓના પણ ઈશ્વર એટલે યોગેશ્વર. બરાબર. તો આપણે આ ભગવદ ગીતાના પાઠ ઉપરથી શું શીખવું જોઈએ કે અર્જુનજી સાથે કૃષ્ણ હતા તો અર્જુનજી એના બધા મુશ્કેલીઓમાંથી પાર પડી ગયા. તો સેમ વે આપણે પણ મારા જીવનની અંદર બધી મુશ્કેલીઓમાંથી બહાર નીકળવું હોય ને જીતવું હોય તો કૃષ્ણજીને ક્યારેય છોડવા ના જોઈએ અને સાથે રાખવા જોઈએ. અને ક્યારેય પણ આપણે ભાગવાનું નથી. બરાબર. ક્યારેય નહીં. ભગવાન વારંવાર કહે છે ને 700 શ્લોકોની જે આપલે થઈ ભગવાન અને અર્જુનજીની વચ્ચે, તો અર્જુનજીને ક્યારેય એવું નથી કીધું બધું છોડી દે ભાઈ, હું તો આ એક ક્ષણમાં યુદ્ધ પૂરી શકું એમ છું, પૂરું કરી નાખું એમ છું. બરાબર. પણ ભગવાન એમ કહે છે કે નહીં, યુ હેવ ટુ ફાઇટ. તારે યુદ્ધ કરવું જ પડશે. બરાબર. પાછું પડવાનું નથી. તો આપણા જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવે, સ્ટ્રેસ આવે, દુઃખ આવે, પણ પાછું પડવાનું નથી, લડવાનું છે ભગવાનને સાથે રાખીને હંમેશા. બરાબર. આ ભગવાનની એક પ્રેક્ટિકલ એડવાઇસ છે. બરાબર. હંમેશા યાદ રાખવાનું. પછી ભગવદ ગીતાના મહત્વના સંદેશો કે આપણે આત્મા છીએ, કૃષ્ણ છે એ ભગવાન છે, સર્વોચ્ચ વ્યક્તિત્વ ભગવાન છે. પૂર્ણતા પ્રાપ્ત કરવા માટે ભક્તિમય સેવાઓ એ શ્રેષ્ઠ છે. બરાબર. અને હમણાં આપણી વૃંદાવનની યાત્રા થાય છે. આ એક નાનું એવું એના માટેનું રિમાઇન્ડર છે. તમે બધા યાદ રાખજો અને યાત્રામાં જોડાવ. આ સાથે આ કોર્સ આખો અહીંયા પૂર્ણ થાય છે. તો તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન છે. તમારા બધા માટે મારા તરફથી બિગ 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 હરિબોલ છે. કારણ કે 18 દિવસ કન્ટિન્યુ રહેવું એ સામાન્ય વાત નથી. તમે બધા 18 દિવસની ક્વિઝ એટેન્ડ કરજો અને સર્ટિફિકેટ ડાઉનલોડ કરજો. છેલ્લો જે ક્વેશ્ચન તમે એટેન્ડ કરશો પછી તમારે ત્યાં લેવલ 2 ની લિંક નીચે જનરેટ થયેલી હશે. તમે ત્યાંથી લેવલ 2 માં જોઈન થઈ શકશો. તમારો બધાનો ખૂબ ખૂબ આભાર છે કે 18 દિવસ સુધી તમે મને રોજ 1 કલાક 1.5 કલાક શાંતિપૂર્વક ધ્યાનપૂર્વક તમે મને સાંભળ્યો છે. તો આ સાથે શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ. શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય. શ્રીલા પ્રભુ પાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભગવદ ગીતા શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. અને બધા ભક્તગણો જે 18 દિવસ આ કોર્સમાં ઉપસ્થિત થયા તો તમારા બધા ભક્તગણોની જય. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ બધાને. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. માળા કરી નાખીએ આપણે. એક માળા કરતા 7 મિનિટનો સમય લાગે. શરૂઆતમાં તમે કરતા હોય એટલે તમારે થોડો સમય વધારે લાગે, એ સ્વાભાવિક છે. તો બિલકુલ ચિંતા ના કરવી. શરૂઆતમાં થોડો સમય વધારે લાગે